भगवते वासुदेवाय। मंगलाचरण। वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलम् श्रीगुरुन् वैष्णवानं च श्रीरूपं साग्रजातं रघुनाथन्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधा पादान सहगणललिता श्रीविशाखान्विताच। प्रणाम मंत्र। नमो विष्णुपदाय कृष्णपृष्ठाय भूतले श्रीमति भक्ति वेदांत स्वामिन् इति नामिने। नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणी निर्विशेषशून्यवादी पाश्चात्य देशतारिणी। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधरा श्रीवासादि गौरा भक्तवृंद। हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण। श्रीला प्रभुपाद ने जय। सर्वने जय श्री कृष्ण। हरे कृष्ण माता जी। धन्यवाद माता जी। हरे कृष्ण सारे भक्तों ने श्रीला प्रभुपाद की जय। तो आज આપણે શરૂ કરીએ શ્રીમદ ભગવદ ગીતાના 18 અધ્યાયમાંનો ત્રીજો અધ્યાય જેનું નામ છે કર્મયોગ અથવા તો ક્રિયાનો યોગ। હવે અધ્યાય શરૂ કરતા પહેલા આપણે અત્યાર સુધી 2 અધ્યાય કવર કર્યા અને આમ જોવા જઈએ તો આપણે 3 ક્લાસ કવર કર્યા। તો આના ક્રિયા રૂપે આપણે આપણે જે પ્રેઝન્ટેશન સ્ટાઇલ છે, આપણે બોલવાની પ્રક્રિયા છે, સ્પીડ છે, ટોનાલિટી છે કે કોઈ પણ ચીજમાં કોઈ જો આપણને કંઈક સુધારા વધારા અથવા સલાહ સૂચન હોય તો આપ જણાવી શકો છો। આપ પોતાને અનમ્યુટ કરીને બી બોલી શકો છો અથવા ચેટ બોક્સમાં બી ટાઈપ કરી શકો છો કાંઈ પણ એવા સુધારા વધારા જેવું લાગે તો, કે જેથી કરીને હું બાકીના આપણા અધ્યાયમાં એ પ્રમાણે આપણે થોડું ઘણું ચેન્જ કરી શકું તો થઈ શકે। હરે કૃષ્ણ। આપના મંતવ્ય બદલ પ્લીઝ જણાવજો। કોઈ બી સલાહ સૂચન કે કાંઈ હોય તો। પ્રભુજી એકદમ બરાબર છે, કોઈ ફેરફારની જરૂર નથી, એકદમ પરફેક્ટ છે પ્રભુજી। હરે કૃષ્ણ। ધન્યવાદ માતાજી। હરે કૃષ્ણ। બીજા કોઈના તરફથી કાંઈ ઇનપુટ ફીડબેક? હરે કૃષ્ણ પ્રભુજી, એકદમ ક્લિયર અને સરળ રીતના સમજી શકાય એવી રીતના તમે સમજાવો છો અને દાખલા એક્ઝામ્પલ આપો છો એ પરફેક્ટ લાગતા હોય છે અને એક્ઝામ્પલથી વધારે સરળતાથી સમજી શકાય છે। પ્રભુજી એકદમ ક્લિયર કટ સમજાય એવું રીતના તમે સમજાવો છો। ધન્યવાદ। ધન્યવાદ પ્રભુજી। કદાચ હોઈ શકે ક્યારેક ક્યારેક હું વધારે સ્પીડમાં ચાલતો હોઉં, જેમ કે ગઈકાલે આપણે ઘણા બધા શ્લોક કવર કરવાના હતા અને ટાઈમે થોડો વધારે લાગી ગયો હતો, તો બાકીના અધ્યાયમાં નોર્મલ સ્પીડમાં ચાલીશ, પણ કોક અધ્યાયમાં જેમાં વધારે શ્લોકની કવર કરવાના હોય છે અને થોડું વધારે એક્સપ્લેનેશનની હોય છે તો કદાચ એના માટે મને માફી ચાહું છું। ચાલો તો આપણે શરૂ કરીએ। હવે આમાં અર્જુનના પ્રશ્ન દ્વારા અધ્યાય શરૂ થાય છે
આપણે જાણીએ છીએ કે બીજા અધ્યાયમાં આપણે ગીતા સારાંશ યોગ અથવા ગીતાનો સાર તરીકે આપણે જોઈ ગયા, કારણ કે અર્જુનના બધા પ્રશ્નોનો જવાબ આપી દીધા. અર્જુનના મનમાં જે દ્વિધા, કન્ફ્યુઝન અથવા ડાઉટ હતું એ પણ ભગવાન શ્રી કૃષ્ણે સરસ રીતે, સંતોષકારક રીતે બધું દૂર કરી દીધું. પછી એ બધું જે ભગવાન શ્રી કૃષ્ણને જ્ઞાન આપે છે, સ્થિત પ્રજ્ઞ માણસની વ્યાખ્યા સમજાવે છે અને એના માટે બી બાકીના 18 શ્લોકમાં જ્ઞાન આપે છે ભગવાન શ્રી કૃષ્ણ. તો એ બધામાંથી અર્જુનને પ્રશ્ન ઉભા થાય છે. જેમ આપણે ગઈકાલે જોઈ ગયા કે એક સારા શિષ્યની ઓળખાણ છે કે ગુરુ જે એને જ્ઞાન આપે એ જ્ઞાનમાંથી જો એને કાંઈ એવા પ્રશ્ન હોય અથવા તો પરિપ્રશ્ન તરીકે એટલે કે વિનમ્રતાથી વિવેકપૂર્વક પૂછી શકે છે પોતાના ગુરુને. તો એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણે જ્યારે બધું સંપૂર્ણ જ્ઞાન આપી દીધું ત્યાર પછી અર્જુન પ્રશ્ન કરે છે અહીંયા. તો આપણે અહીંયા જોઈએ પહેલા અને બીજા શ્લોકમાં અર્જુનનો પ્રશ્ન શું છે. તો પહેલા શ્લોકમાં અર્જુન કહે છે, અર્જુને કહ્યું, હે જનાર્દન, હે કેશવ, જો તમે બુદ્ધિને સકામ કર્મ કરતા શ્રેષ્ઠ માનતા હો તો પછી તમે મને આ ઘોર યુદ્ધ કરવા શા માટે પ્રેરિત કરી રહ્યા છો? એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ એને સમજાવે છે કે ભાઈ ઉભો થા અને યુદ્ધ લડ અને તારો સ્વધર્મ નિભાવ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ એને બીજા અધ્યાયમાં બધું સમજાવે છે અને સાથે સાથે એને આત્માનું જ્ઞાન બી આપે છે. એટલે હવે બે ટાઈપના એના જ્ઞાન એને પ્રાપ્ત થાય છે. આપણે હવે એ જ રીતે ભગવાન અર્જુન બીજા શ્લોકમાં બી એવો જ પ્રશ્ન પૂછશે. આ જ પ્રશ્નને કન્ટિન્યુએશનમાં પૂછે છે, આપના દ્વિઅર્થી ઉપદેશોથી મારી મતિ મૂંઝાઈ ગઈ છે, તેથી કૃપા કરીને મને નિશ્ચયપૂર્વક જણાવો કે આમાંથી મારે માટે સૌથી હિતાવહ શું છે. જ્યારે અર્જુન શરણાગતિ લે છે 7મા શ્લોકમાં, ત્યારે અર્જુન કહે છે કે મારા કલ્યાણકારી મારા માટે જે હોય એ ટાઈપનું મને તમે જ્ઞાન આપો. એટલે ભગવાન શ્રી કૃષ્ણ ડેફિનેટલી એના માટે કલ્યાણકારી જ્ઞાન આપે છે. અને આ જ પ્રશ્નમાં એ પછી પૂછે છે કે હિતાવહ શું છે. એટલે કે આપ જોઈ શકો છો કે અર્જુનના જે બધા શબ્દો છે, જે વિવેકપૂર્વક અને નમ્રતાથી જે શબ્દો વાપરે છે કે ભાઈ હિતાવહ, કલ્યાણકારી, એ બધા શબ્દો વાપરે છે. ક્યાંય આપણે અર્જુન એવા શબ્દ નથી વાપરતા કે મને ફાયદાકારક જણાવો, મને જેમાં નફો થતો હોય એ જણાવો અથવા જેમાં મને લાભ થતો હોય એ જણાવો. કારણ કે આપણે જોઈએ કે આ બધું જે છે પ્રક્રિયા જેમાં નફો, નુકસાન, લાભ, ગેરલાભ આ બધાથી આપણને કઈ વળવાનું નથી. આપણે શું આપણા માટે કલ્યાણકારી અથવા હિતકારી એટલે કે શું અલ્ટિમેટમ નફો, નુકસાન, ફાયદો, નુકસાન, આ તે લાભ, ગેરલાભ એ બધું શું છે આપણું ટેમ્પરરી બેનિફિટ છે. ત્યારે જે આપણે લોંગ ટર્મ જો બેનિફિટ કે રીતે જોવું હોય ને તો આપણે હિતાવહ અથવા આપણા માટે કલ્યાણકારી શું હોઈ શકે એ આપણે ગુરુ પાસેથી જાણવાની કોશિશ કરવી જોઈએ. ટેમ્પરરી બેનિફિટ તો ઘણી જગ્યાએથી આપણને ક્યાંયથી મળી જતા હોય, પણ ડેફિનેટલી આપણા લાઈફ માટે આપણે ઉચ્ચતર લોકમાં જે આપણને લઈ જાય અથવા આપણા માટે કલ્યાણકારી હોય એ રીતે આપણે આ ગુરુ પાસેથી આપણે જ્ઞાન મેળવવાની કોશિશ કરવી જોઈએ. તો આ રીતે અર્જુન વિનમ્રપૂર્વક બે પ્રશ્ન પૂછે છે. હવે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ એનો શું જવાબ આપે છે. એટલે કે સૌથી પહેલા તો આપણે જાણી લઈએ કે અર્જુનને આ જે પ્રશ્ન ઉભા થયા એ કેવી રીતે ઉત્પન્ન થયા, કેમ એને લાગ્યું કે આપણા દ્વિઅર્થી શબ્દો છે. તો હવે ડેફિનેટલી અર્જુનના મનમાં જે પ્રશ્ન ઉભા થાય છે ભગવાન શ્રી કૃષ્ણે ક્યાંક ને ક્યાંક આગલા અધ્યાયોમાં અથવા આગલા ઓલામાં જ્ઞાન આપેલું છે અથવા આપણે સૂચન કરેલું છે અથવા વિનયથી સમજાવેલું છે. એટલે કે એમાંથી અર્જુનને કન્ફ્યુઝન અથવા ડાઉટ ક્લિયર થાય છે અને એ પરિપ્રશ્ન દ્વારા ભગવાન શ્રી કૃષ્ણને પૂછે છે. તો અહીંયા પણ આપણે જોઈએ કે બીજા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ બે મહત્વ ચીજ અર્જુનને સમજાવી. એટલે એ સમજે છે કે ભાઈ આ દ્વિઅર્થી છે, પણ એકચ્યુઅલી દ્વિઅર્થી છે નહીં. એ જ ભગવાન શ્રી કૃષ્ણ ત્રીજા અધ્યાયમાં ક્લિયર કરશે. સૌ પ્રથમ તો શું કે ભાઈ પહેલા 11 થી લઈને 30મા શ્લોક સુધીમાં ભગવાન શ્રી કૃષ્ણે આત્મજ્ઞાન આપ્યું કે ભાઈ આત્મજ્ઞાન આપીને ભગવાન શ્રી કૃષ્ણે સમજાવ્યું કે ભાઈ આ શરીર નથી પણ આપણે આત્મા છીએ અને આપણે આત્મા સંયમી અને આત્મપરાયણ થવું જોઈએ. એમનો સમજ કે સામે જે બધા ઉભા છે એ બધા આપણે યુદ્ધમાં નાશ પામશે તો બધા હંમેશ માટે નાશ પામશે. આ રીતે એક આપણે ધાર્મિક જ્ઞાન અથવા તો આધ્યાત્મિક જ્ઞાન ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને આપ્યું કે ભાઈ આપણે શરીર નથી પણ આપણે આત્મા છીએ. એટલે કે પેલું મહત્વનું પૂર્ણ જ્ઞાન યાદ થયું આપણને, એટલે કે આપણી ઓળખાણ આપી. પછી ભગવાન શ્રી કૃષ્ણ આગળ 38માંથી લઈને 53મા શ્લોકમાં જે આપણે 2-3 દાખલા દ્વારા બી સમજ્યા, હનુમાન, વિભીષણ, પછી આપણે ભૌતિક દુનિયાના 1-2 દાખલા લીધા કે સોલ્જર તરીકે, સૈનિક તરીકે, એટલે કે પોતાનો સ્વધર્મ, કર્તવ્ય કર્મ અથવા કોઈ ધર્મના માર્ગે અથવા તો આપણે જે એ પ્રમાણે કર્મ કરતા હોઈએ એમાં આપણે કોઈ આપણને નુકસાન થતું નથી, કોઈ ખોટ થતી નથી અને એમાં કોઈ જાતનું પાપ છે નહીં. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણે અર્જુનને સમજાવ્યું હતું. એટલે કે પહેલામાં એનો પ્રશ્ન સોલ્વ થાય છે, જે કરુણા અને વેદના એના મનમાં હતી એ દૂર થાય છે આત્માનું જ્ઞાન આપીને. પછી જેને પાપની એટલે કે ગિલ્ટી ફીલ જે થતું હતું અથવા તો એને કે મને કઈ સુખ મળશે નહીં અને સુખની સાથે ભગવાન શ્રી કૃષ્ણ એને પોતાનો સ્વધર્મ યાદ દેવડાવે છે અને કહે છે કે ભાઈ તારે આ રીતે તારો સ્વધર્મ
કર્તવ્ય કર્મ અથવા ધર્મના સૂચવેલું અથવા ભગવાને સૂચવેલું જો તું કર્મ કર તો એમાં તને કોઈ જાતની ક્ષતિ નથી, પાપ નથી, એ રીતે સમજાવે છે. એટલે અર્જુન શું છે, આ બંને ચીજને અલગ સમજી બેઠો છે. એ વિચારે છે કે ચલો ને હવે અત્યારે મારે યુદ્ધ ન કરવું હોય તો જેમ ભગવાન શ્રી કૃષ્ણે મને કીધું કે હું આત્મપરાયણ બનવાનું છે, આત્મસંયમી બનવાનું છે, તો ચાલ હું આપણે એ પ્રમાણે ભક્તિ કરવા લાગુ. એક એ વિચારે છે કે જેથી કરીને જે મારો અત્યારે સ્વધર્મ ને બધું જે છે એમાંથી હું નીકળી જાઉં. આપણે જેમ કેમ ઓલો KBC માં જે ઓપ્શન હોય છે ને, પેલા 4 ઓપ્શન હોય, પછી ઓલો 50-50 યુઝ કરે એટલે કે 2 લાઇફલાઇન યુઝ કર્યા પછી 2 ડિલીટ થઈ જાય અને 2 રહે. એટલે અર્જુનની પાસે અત્યારે 2 ઓપ્શન સમજીને બેઠો છે કે ભાઈ એક મારી પાસે ભક્તિ માર્ગ છે અથવા તો આત્મસંયમી આત્મપરાયણ થવાનું છે, અને બીજી તરફ મારે અહીંયા મારો યુદ્ધ લડવાનું છે અથવા તો સ્વધર્મ નિભાવવાનો છે. એટલે હવે એ ઓપ્શન માંથી છટકવા માટે એ કે છે, ભગવાનને પૂછે છે કે ભાઈ તમે મને આ 2 અથવા જ્ઞાન આપ્યું તો હવે મારે કરવું શું? તો આ રીતે અર્જુનના પ્રશ્ન હતો. પ્રશ્નને પણ સમજવો બહુ જરૂરી હતો, કારણ કે અર્જુનના મનમાં એ પ્રશ્ન ઉદ્ભવ્યો કેવી રીતે, એનું મૂળ સ્થાન શું હતું એ પ્રશ્નનું. તો એ આ રીતે આપણે જાણ્યા કે અર્જુનના મનમાં આ 2 ચીજ ભગવાન શ્રી કૃષ્ણ જે સમજાવી એને 2 અલગ અલગ ઓપ્શન સમજીને બેઠો અથવા તો એના માટે વિકલ્પ સમજીને બેઠો, અને એમાંથી હવે વિકલ્પ ચૂઝ કરવા માંગે છે. એટલે કે પણ ભગવાનને પૂછે છે કે હવે મારે શું કરવું આ 2માંથી. તો ભગવાન શ્રી કૃષ્ણનો જવાબ આપે છે. તો ચોથા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ, જેમ આપણે સારા ગુરુની પણ એ સરસ નિશાની છે કે તરત ને તરત જવાબ આપી દેવો, એમાં પણ કોઈ જાતનું કિંતુ પરંતુ ન રહેવું જોઈએ. તો ચોથા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, મનુષ્યને કર્મનો સમૂળ પ્રારંભ ન કરવાથી, એટલે કે માની લો અર્જુન ત્યાં વિચારે કે ચાલો હવે હું યુદ્ધ નથી લડવું, કે મારે આરંભ નથી કરવો, ન તો કર્મ ફળથી મુક્તિ પ્રાપ્ત થાય છે. એટલે કે એ માની લો ડિસાઈડ કરે લે કે મારે યુદ્ધ નથી કરવું, તો પણ જેમ કે જો મહાભારતનું યુદ્ધ થવાનું હોય અને થવાનું જ છે, અને એ પ્રમાણે પછી એનું જે ફળ આવે તો એમાંથી શું મુક્ત થઈ શકે? ડેફિનેટલી નોટ થઈ શકે. બધા એમ જ બોલે ભાઈ આટલો મોટો ક્ષત્રિય થઈને એની સામે અત્યારે આ બધું ઊભું હતું અને યુદ્ધ ન લડ્યો અને એવી રીતે એમાંથી પોતે છટકી ગયો. બધા કેવી રીતે શું બોલે આપ જાણી શકીએ છીએ. અને ભગવાન શ્રી કૃષ્ણે પણ એ જ સમજાવ્યું હતું કે ભાઈ તારા માટે તો આ મરવા લાયક થશે ક્ષત્રિય તરીકે, એટલે કે ફળમાંથી એને મુક્તિ ન મળી શકે. અને પછી બીજી ચીજ એ કહે છે સાથે સાથે, અને ન તો કર્મનો ત્યાગથી તેને પૂર્ણતા સિદ્ધ થાય છે. એટલે કે માની લો બધું છોડી છાડીને વયો ગયો, અને જેમ ભગવાન શ્રી કૃષ્ણે કીધું કે આત્મસંયમી અને આત્મપ્રાણ બન, એટલે ત્યાં જંગલમાં જઈને માની લો સાધના કરવા લાગ્યો અથવા તપસ્યા કરવા લાગ્યો. એના પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે કર્મનો ત્યાગ, એટલે કે જો એ પ્રમાણે અર્જુન કર્મનો ત્યાગ કરી દે ત્યાં, અને આવી રીતે આત્મસંયમી અથવા આત્મપરાયણ બનવાની કોશિશ કરત, ત્યાંથી ભાગી છૂટીને જાત, અને તો પણ એને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે પૂર્ણતા સિદ્ધ થાય નહીં. આપણે એ રીતે સમજાવે છે. એટલે કે બંને રીતે એને કર્મ તો કરવું જ પડશે, એટલે કે બીજો કોઈ હવે વિકલ્પ છે જ નહીં એની પાસે. હવે આ શું કામે આત્મા પૂર્ણતા સિદ્ધ ન થાય એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આવતા શ્લોકમાં કહે છે. પછી 5મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ, 6ઠા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે, જે મનુષ્ય કર્મેન્દ્રિયોને કાબુમાં રાખે છે પરંતુ મનમાં ઇન્દ્રિયોના વિષયનું ચિંતન કરતો રહે છે, તે નિસંદેહ પોતાની છેતરે છે અને ઢોંગી કહેવાય છે. એટલે કે માની લો અર્જુન ત્યાં યુદ્ધ ભૂમિ છોડીને વયો ગયો અને જંગલમાં જઈને પોતે આપણે તપસ્યાને કરવા લાગ્યો, એટલે કે એણે કર્મનો ત્યાગ કરી દીધો. હવે ત્યાં બેઠો બેઠો બી શું એ શાંતિથી તપશ્ચર્યા કરી શકવાનો હતો? આત્મસંયમી અને સંપૂર્ણ રીતે આત્મપરાયણ કરી શકવાનો હતો? ડેફિનેટલી નોટ. મનમાં તો બધા કંઈક ને કંઈક વિચાર જ ચાલે કે ભાઈ ત્યાં યુદ્ધ ભૂમિમાં શું થયું હશે, મારા ભાઈઓનું શું થયું હશે, કોણ હશે, મારા પુત્રોનું બધાનું શું થયું હશે, કેવી રીતે થયું હશે. એટલે કે જો માની લે આવી રીતે કોઈ આવી રીતે ઢોંગ ટચે કે ભાઈ ચાલો હું તો સંસાર બંસાર છોડી અને વયો જાઉં છું, સંસારથી હું થાકી ગયો છું, હવે આનાથી હું કંટાળી ગયો છું, હું જાઉં છું હવે એક જગ્યા અલગથી અને ત્યાં જઈને હું બેઠો છું. ભાઈ કોને ખબર છે ત્યાં જઈને પાછો કોઈ બીજો સંસાર માંડશે કે નહીં માંડશે, એની શું ખાતરી? કારણ કે હજી સુધી શું છે, ભગવાન શ્રી કૃષ્ણના કહેવા પ્રમાણે કર્મેન્દ્રિય તો એને કાબુમાં રાખી લીધી, બરાબર છે, પણ મનમાંથી હજી ઇન્દ્રિયોના જે બધા વિષયો છે એ હજી સંપૂર્ણ રીતે એવી રીતે જાય નહીં. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ઇન્દ્રિયના વિષયોનું જો ચિંતન કરતો રહીએ અને બળજબરીથી, એટલે કે આપણે જેમ કહે ને કે આપણે એક સ્પ્રિંગ હોય અને સ્પ્રિંગને આપણે દબાવીએ તો બરાબર છે, ટેમ્પરરી તો દબાઈ જાય, પણ જેવું પછી એના ઉપરથી પ્રેશર હટે, ફટાક દઈને કેવી જોશથી સ્પ્રિંગ આખી ઉછળે અને કેટલી મોટી આપણને ઈજા થઈ શકે આપણે. તો એ રીતે પણ ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે કે ખાલી કાબુમાં, એટલે કે બળજબરીથી દબાવીને કર્મેન્દ્રિયોને તો દબાવી દીધી, પણ જ્યાં સુધી મનમાંથી ઇન્દ્રિયના વિષયો બધા
ન ખરી પડે ત્યાં સુધી બધું આપણે એક જાતનું નાટક જ છે અને એ પોતાને પણ છેતરે છે અને બીજા લોકોને પણ ગેરમાર્ગે દોરે છે. અહીંયા જે આપણે પિક્ચર જોયેલું છે એ પ્રમાણે બી આપણે જોઈ શકીએ છીએ. સરસ મજાનો સાધુ છે, વાળ સફેદ થઈ ગયા છે, ચામડીમાં કરચલી પડી ગયું છે એટલે બૂઢો લાગે છે. એ પ્રમાણે ભગવા વસ્ત્રો પહેરી લીધા છે, સાલ ઓઢી લીધી છે, કમંડળ લઈ લીધું છે, માળા પહેરી લીધી છે, બધું બરાબર છે અને સરસ મજાનો આપણે હાર બી પહેરી લીધો છે. ઓકે, પણ આ શું આને જોઈને કોઈ કે આ રીતસરનો આપણે સાધુ છે? આપણે હજી સુધી એના બધા વિષયો તો ગયા નથી. હાથમાં શું છે? આ કોઈ નિશાની છે સારું એવા સાધુની? પ્લસ આ પણ શું છે? જો એ બધા ઇન્દ્રિયોના વિષયો ગયા હોય તો તપસ્વર્યમાં નિમગ્ન થયેલો હોવો જોઈએ, સમાધિમાં હોવો જોઈએ. પણ આ તો શું છે? આ બધા હજી વિષયો ને બધું ચાલુ જ છે. એટલે કે આ રીતે એક જાતનું આ ઢોંગી અથવા આપણે લોકોને ચીટ કરવા માટે આપણે કહી શકીએ. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પણ એ સમજાવે છે કે જ્યાં સુધી મનમાંથી ઇન્દ્રિયના વિષયો ખરી ન પડે ત્યાં સુધી ગમે તેટલું આપણે બળજબરીથી આપણે પોતાની જાતને રોકવાનું કોશિશ કરીએ અને દેખાડો કરીએ, સો કોલ્ડ અથવા તો ઢોંગ કરીએ તો એ બધી ખોટી બાબત છે. આપણે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે અર્જુનને. પછી કરવાનું શું? હવે પછી 7મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે, પરંતુ જો કોઈ નિષ્ઠાવાન મનુષ્ય કર્મેન્દ્રિયોને મન દ્વારા નિયંત્રિત કરવાનો પ્રયત્ન કરે છે અને અનાસક્ત થઈને કર્મયોગ એટલે કે કૃષ્ણ ભાવનામય કર્મનો આરંભ કરે છે તો તે ઘણો ચડિયાતો છે. હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ સૌ પ્રથમ વાર આપણે અહીંયા કર્મયોગ વર્ડ વાપરે છે. હવે આપણે આ વર્ડને બી સરસ રીતે સમજી લઈએ કારણ કે આખા શ્લોકનો ભાવાર્થ આપણે એમાં આવી જશે. જેમ ભગવાન શ્રી કૃષ્ણ પહેલા બધું કે છે નિષ્ઠાવાન થઈને કર્મેન્દ્રિયો કરે છે એટલે કે પૂરી ઈમાનદારીથી કરે છે, નહીં કે બળજબરીથી કરે છે અને પોતાના મન ઉપર કાબુ મેળવવાની કોશિશ કરે છે અને એવી રીતે અનાસક્ત થઈને કર્મયોગ. હવે છે ને કર્મ આપણે 3 રીતે હોઈ શકે. એક તો શું છે? કર્મ ભોગ. બીજું શું છે? કર્મ. અને ત્રીજું છે આપણે કર્મયોગ. કર્મ ભોગ એટલે શું? કે ભાઈ આપણે કોઈક મનમાં લાલસા કે ઈચ્છા કે એવી કામી ઈચ્છા પ્રગટ કરી અને એને મેળવવા માટે આપણે પ્રવૃત્ત થઈ ગયા. આપણી થોટ, ઇમોશન, લાગણી ને બધું જોડાણું અને એમાં આપણે પ્રવૃત્ત થઈ ગયા. અને પ્રવૃત્ત થઈ ગયા પછી આપણે પ્રયાસો કર્યા પછી માની લો આપણને મનગમતી ચીજ મળી ગઈ કે ચાલો આવી રીતે મારે આ ચીજ મેળવવી હતી અને મનગમતી ચીજ મળી ગઈ અને પછી આપણે એને પોતે ભોગવી એટલે કે આપણે એ ચીજને વાપરી અથવા એ ચીજને આપણે એન્જોય કરી. આ બધી આખી પ્રક્રિયાને શું કહેવાય? કર્મ ભોગ. આમાં કોઈ બી ચીજ આવી જાય, વસ્તુ બી આવી જાય, માણસ બી આવી જાય, જગ્યા બી આવી જાય. કોઈ બી ચીજનો આપણને ઈચ્છા થઈ એ પ્રમાણે આપણે એને મેળવી લીધી અને પછી આપણે એને ભોગવી લીધી એટલે કે આપણે એન્જોય કર્યું. આ થયું કર્મ ભોગ. હવે પછી આવે છે કર્મ. માની લો કર્મ એટલે શું? કે ભાઈ આપણે પ્લેન કર્મ, આમાં કર્મ ભોગ નહીં પણ આપણે એ રીતે લઈએ કે કંઈક એવી આપણને મેળવવાની ઈચ્છા થઈ, આપણે આપણું કર્મ કરી લીધું અને કર્મ કરીને બધું સારું જ કર્મ છે, માની લો સાત્વિક કર્મ છે ને બધું છે. આપણે એ રીતે આપણે આપણું કર્મ કરી લીધું અને પછી આપણે કર્મફળની આપણે થોડી ઘણી આશા રાખી અથવા ન રાખી અને એ પ્રમાણે આપણે ઓકે બધું છોડી દીધું. તો હવે પછી આપણને જે ફળ મળે એ ફળ આપણે શું કર્યું? આપણે એને એન્જોય કર્યું અને એને પણ આપણે ફળને ભોગવ્યું. ફરક ખાલી એટલો છે કે ઓલામાં ફળની આશાની સાથે કર્મ કરે છે અને ફળ પ્રાપ્તિ થાય છે એટલે ખુશ થાય છે, સંતોષ અનુભવે છે, આનંદ અનુભવે છે અને ખુશી ખુશી એ ફળને પોતે ભોગવે છે. અને બીજામાં આપણે પ્રેમ કર્મમાં શું? એને ખાલી સારા ભાવથી કર્મ કરીને પોતે આમ નિવૃત્ત જેવો થઈ ગયો અથવા છૂટી ગયો. પછી જે ફળ મળ્યું ઓકે ચાલો આને સ્વીકારી લીધું અને એ પ્રમાણે એને પણ એ કર્મફળનો આપણે ભોગ કર્યો. આપણે પણ એને શું છે? કર્મફળની ઈચ્છાને ત્યાગી દીધી હતી. એટલા માટે આપણે કહી શકીએ કે પ્લેન કર્મ. પણ હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કર્મ યોગ કે છે. હવે યોગ એટલે કે શું? એટલે કે ભગવાન શ્રી કૃષ્ણની સાથે આપણે જોડાણ, આપણે ભગવત સાથે આપણે જોડાણ, એટલા માટે કર્મ યોગ કહેવાય છે. યોગ અને વિયોગ એવી રીતે બે હોય છે. યોગ એટલે કે એડિશન અને વિયોગ એટલે કે સબટ્રેક્શન. આપણે જયારે એનાથી દૂર હોઈએ, વિખૂટા પડેલા હોઈએ એટલે આપણે વિયોગ કહીએ. જેમ કે આપણો આત્મા જે છે એ ભગવાન શ્રી કૃષ્ણથી વિખૂટો પડેલો છે, પરમાત્માથી વિખૂટો પડેલા છે એટલે આપણે એ વિયોગમાં આપણે જોડાઈએ છીએ, અહીંયા દુઃખ ને બધું ભોગવીએ છીએ. અને જયારે આપણે કૃષ્ણમય ભાવનાથી યોગ એટલે કે કર્મયોગ એટલે જયારે કૃષ્ણમય ભાવનામય થઈને આપણે જો આપણું કર્મ કરીએ અને એ કર્મને આપણે ફળની ઈચ્છા આપણે છોડી દઈએ અને ફળ જે મળે એ પણ ભગવાન શ્રી કૃષ્ણને આપણે અર્પિત કરી દઈએ અને ખાલી પ્રસાદ રૂપે એમાંથી થોડું ઘણું આપણે ભોગવીએ ત્યારે આપણો થયો એક કર્મયોગ.
એટલે કે આપણે કર્મ કરતી વખતે બી કૃષ્ણમય ભાવના એમાં એડ કરી, ભગવાન શ્રી કૃષ્ણને આપણે યાદ કર્યા, કોઈ ફળની લાલસા ન રાખી, અને તેમ છતાં ભગવાનની કૃપા દ્વારા આપણને જે ફળ મળ્યું એ ફળને બી આપણે ભગવાન શ્રી કૃષ્ણને અર્પિત કરી દીધું, અને પછી એમાંથી પ્રસાદ રૂપે આપણે થોડું ઘણું ગ્રહણ કર્યું, એ પણ એની કૃપા સમજીને આપણે ગ્રહણ કર્યું. તો આ ચીજને આખું કહેવાય કર્મયોગ. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે. એટલે આમ જોઈએ ને તો આખા એક શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને આખી કર્મ કરવાની જે આપણી પ્રક્રિયા કેવી હોવી જોઈએ, મનોભાવના કેવી હોવી જોઈએ, આપણી મનસ્થિતિ કેવી હોવી જોઈએ, એ આખી ચીજ આમાં આપણને સમજાવી દે છે આ એક શ્લોકમાં. પછી બાકી બધા શ્લોકમાં સરસ રીતે ભગવાન શ્રી કૃષ્ણ વિવરણ કરીને બી આપણને સમજાવશે. એટલે કે આપણે ડેફિનેટલી કોઈ પણ કર્મ જો કરવાના હોય તો આ રીતે આપણે કરવાનું છે, તો આપણો કર્મ યોગ કહેવાય. હવે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ જે આગળ શું કહે છે. તું એટલા માટે કહે છે કે 8મા શ્લોકમાં તું તારું નિયત કર્તવ્ય કર્મ કર, કારણ કે કર્મ નહીં કરવા કરતા કર્મ કરવું વધારે સારું છે. ડેફિનેટલી કર્મ તો કરવાનું જ છે, અને કેવી રીતે કરવાનું છે એ પણ હજી કહે છે કે કારણ કે કામ કર્યા વિના મનુષ્ય પોતાના દેહનો નિર્વાહ પણ કરી શકતો નથી. એટલે કે શું છે, આપણે આજીવન કર્મ કરવાનું છે. આપણે જ્યાં સુધી જીવીએ ત્યાં સુધી આપણા શરીરના નિર્વાહ માટે બી આપણે કર્મ કરવાનું છે. નોર્મલી શું હોય છે, આપણે આપણા 6 કર્મ જે આપણે કહી શકીએ, જે પ્રાણી લોકો બી કરતા હોય છે ને આપણે બી કરતા હોઈએ છીએ. શું છે, તો કે ખાવું, પીવું, સૂવું, મળમૂત્ર ત્યાગ કરવો, પોતાને આપણે બચાવ કરવો અને મૈથુન ક્રિયા. આ 6 પ્રકારની જે ક્રિયા છે એ મનુષ્ય બી કરતો હોય છે અને જાનવર બી કરતો હોય છે. અને આ ક્રિયા આપણે કહી શકીએ કે આપણા શરીરના નિર્વાહ માટે પણ આપણે આ કરવું જ પડે. આજે જેમ કે આપણે શરીરના નિર્વાહ માટે ખાવું પડે, શ્વાસ લેવો પડે, પછી આપણે પીવું પડે, કંઈક ને કંઈક આપણે પાણી ને એ પ્રમાણે આપણે પીવું પડે. એટલે કે ખાવું, પીવું અને સાથે સાથે આપણે નિંદ્રા બી લેવી પડે, એટલે કે સૂવું બી પડે. અને પછી આપણે મળમૂત્ર ત્યાગ બી કરવો પડે, અને આપણો રક્ષણ બી કરવું પડે. આ બધા મોસમને ઠંડી ગરમીની બધાથી આપણે બચાવ બી કરવો પડે. અને મૈથુન પ્રમાણે આપણે આજે 6 ક્રિયા છે, એકદમ બેઝિક નેસેસિટીઝ ઓફ ધ લાઈફ છે. આના કર્યા વગર આપણે આપણો જીવનનો નિર્વાહ અથવા તો આ શરીર જે આપણને મળ્યું છે એનો પણ નિર્વાહ આપણે ન કરી શકીએ. અને જ્યાં સુધી આ શરીર છે ત્યાં સુધી, જ્યાં સુધી એની અંદર ચેતના છે, આપણે આ 6 ચીજ જે છે એ તો આપણે કરવી જ પડશે. તો એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા કહે છે કે આપણે આજીવન કર્મ તો કરવું જ પડશે આપણા શરીરના નિર્વાહ માટે. આ આપણને અહીંયા એ ચીજ સમજાવે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ થોડી બીજી રીતે આપણને સમજાવે છે કે વિષ્ણુ પ્રીત્યર્થે યજ્ઞ તરીકે કર્મ કરવું જોઈએ. એટલે કે જે આગલા શ્લોકમાં આપણને કીધું હતું ને કે અનાસક્ત થઈને એ બધી ચીજને ભગવાન હવે એક એક ચીજને પૃથ્થકરણ કરીને ઇલેબોરેટિવલી, એટલે કે પૂરા ડિસ્ક્રિપ્શન સાથે વર્ણવી આપણને સમજાવે છે. તો 9મા શ્લોકમાં કહે છે કે વિષ્ણુ પ્રીત્યર્થે યજ્ઞ તરીકે કર્મ કરવું જોઈએ, અન્યથા ભૌતિક જગતમાં કર્મના બંધન ઉત્પન્ન થાય છે. એટલે કે આપણે જે કાંઈ પણ કર્મ કરીએ, કર્મ યોગના ભાવનાથી કરવાનું, એટલે કે શું, કૃષ્ણમય ભાવના એમાં એડ કરવાનો, તો એ આપણો કર્મયોગ થઈ જાય. અને જો એ આપણે કૃષ્ણમય ભાવના આપણે એડ ન કરી હોય, આપણે જે કર્મ કરતા હોઈએ, તો એ કર્મ આપણને બંધન કરતા થઈ જાય. એટલે કે આપણું કર્મ ભોગ અથવા કર્મમાં એ આપણે પલટાઈ જાય આપણે, અને એ કર્મ આપણને બંધન કરતા થઈ જાય છે. અને એકવાર આપણે જો બંધન કરતા થઈ જઈએ એ કર્મથી, તો પછી એનું આપણે ફળ બી ભોગવવું પડે છે, સારું નરસું જે કાંઈ પણ હોય. અને ફરીથી ભૌતિક દુનિયામાં આપણે જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિના પ્રોસેસમાંથી બી આપણે પાસ થવું પડે છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, તેથી હે કુંતી પુત્ર, તું તેમના વિષ્ણુની પ્રસન્નતા અર્થે નિયત કર્મ કર, અને તે રીતે તું સદા અનાસક્ત અને બંધનમાંથી મુક્ત થઈશ. જો આપણે કૃષ્ણ ભાવના યુક્ત થઈને કર્મ કર્યું હશે તો એ આપણને બંધન કરતા બી નહીં થઈ શકે, અને આપણો અનાસક્ત ભાવ બી એમાં કેળવાશે. પછી 11મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આવી રીતે જો આપણે કર્મ કરીએ તો પછી શું થશે, એટલે કે એનું રિઝલ્ટ સમજાવે છે. યજ્ઞો દ્વારા પ્રસન્ન થઈને દેવો તમને પણ પ્રસન્ન કરશે, અને એ રીતે માનવો તથા દેવો વચ્ચેના સહકારથી સૌના અભ્યુદય થશે. એટલે કે માની લે આવા ભાવથી આપણે કર્મ કરીએ અને એ કર્મ આપણે ભગવાન શ્રી કૃષ્ણને અર્પિત કરીએ, તો દેવી દેવતાઓ જે બધા છે એ પણ આપણા ઉપર પ્રસન્ન થશે, અને દેવી દેવતાઓના અને મનુષ્યના બંનેના સહકારથી આપણો અભ્યુદય થશે. હવે કેવી રીતે થશે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આગલા શ્લોકમાં સમજાવે છે કે ભાઈ આપણને જીવનની બધી અલગ અલગ જરૂરિયાતો,
જીવનની વિવિધ જરૂરિયાતોની પૂર્તિ કરનારા વિભિન્ન દેવો, જેમ કે આપણને પવન અથવા વાયુ દેવ, આપણને આપણે જે હવા છે એમાંથી આપણે ઓક્સિજન મેળવીએ છીએ. વરુણ દેવતા આપણા ઇન્દ્રદેવથી આપણને વરસાદની જરૂરિયાત પૂરી પાડે છે. સૂર્ય ભગવાન આપણને પ્રકાશ આપે છે, અજવાળું આપે છે, તાપ આપે છે. આ રીતે બધા દેવી દેવતાઓ છે, બધા માટે અલગ અલગ દેવી દેવતાઓ છે. અગ્નિ દેવતાથી આપણે બધું આપણું બનાવી શકીએ છીએ, એટલે અગ્નિ પ્રગટાવી શકીએ છીએ. એટલે કે અગ્નિ દેવતા, ઇન્દ્ર દેવતા, વાયુ દેવતા, સૂર્ય દેવતા, આ બધા દેવી દેવતાઓ છે. અને આ બધા જે દેવી દેવતાઓ જે છે એ ભગવાન શ્રી કૃષ્ણે આપણું આ જે ભૌતિક જગત છે એ બધાનું એડમિનિસ્ટ્રેશન અથવા મેનેજમેન્ટ કરવા માટે બધા અલગ અલગ દેવી દેવતાઓને નિયુક્ત કરેલા છે, અને બધાને અલગ અલગ શક્તિઓ અને પાવર આપેલા છે. જેમ આપણે પ્રાઇમ મિનિસ્ટરની કેબિનેટ ઓફ મિનિસ્ટર્સ હોય, અને એમાં બધા અલગ અલગ મિનિસ્ટર્સ હોય, બધા મિનિસ્ટરને અલગ અલગ પોર્ટફોલિયો આપેલો હોય કે ભાઈ તારે ફાઇનાન્સ સંભાળવાનું, તારે એગ્રીકલ્ચર સંભાળવાનું, તારે ડિફેન્સ સંભાળવાનું, તારે હોમ મિનિસ્ટ્રી સંભાળવાની, તારે પાવર સંભાળવાનું, તારે એવી રીતે એ બધા આપણને એ રીતે શક્તિને બધા મિનિસ્ટરને પોર્ટફોલિયો એલોકેટ કરેલા હોય. એવી જ રીતે પણ ભગવાન શ્રી કૃષ્ણે બધા દેવી દેવતાઓને અલગ અલગ શક્તિઓ આપેલી છે, અને એ શક્તિઓ દ્વારા આપણે એ પરની બધી ચીજો પ્રાપ્ત થાય છે આપણને કુદરતમાંથી અથવા ભૌતિક દુનિયામાંથી, વાતાવરણમાંથી. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ એ ચીજ સમજાવે છે કે જીવનની વિવિધ જરૂરિયાતોને પૂર્તિ કરનારા વિભિન્ન દેવો યજ્ઞ સંપન્ન કરવાથી પ્રસન્ન થઈને તમારી બધી જરૂરિયાતોને પૂર્તિ કરશે. જે પ્રમાણે આપણે કૃષ્ણમાં ભાવનાથી યજ્ઞ કરશું એટલે દેવી દેવતાઓ બધા પ્રસન્ન થશે. વરસાદ આવશે, તાપ આવશે, ઠંડી આવશે, ગરમી આવશે, અને અલગ અલગ રીતે થશે. પરંતુ જે મનુષ્ય આ પ્રાપ્ત ઉપહારો, અહીંયા શું ભગવાન શ્રી કૃષ્ણ કેટલું સરસ વડો આપેલું છે, પ્રાપ્ત ઉપહારો, એટલે કે વિધાઉટ એની કન્ડિશન છે ને ભગવાન શ્રી કૃષ્ણ આ બધી ચીજ આપણને આપેલી છે. આજે તમને કોઈને આપણે શું છે કે ભાઈ ઓક્સિજન એટલે કે શ્વાસ લેવા માટે પૈસા આપવા પડે છે? સૂરજનો પ્રકાશ અથવા એનો તાપ લેવા માટે પૈસા આપવા પડે છે? નથી આપવા પડતા. વરસાદ જયારે આવે છે ત્યારે એના માટે શું આપણે પૈસા ચૂકવવા પડે છે, ફી ચૂકવવી પડે છે? આ બધું જ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આપેલું છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે પ્રાપ્ત ઉપહારો, એટલે કે ઓલરેડી ગ્રાન્ટેડ, ઓલરેડી ગીવન, ઓલરેડી સબમિટેડ, એવી ટાઈપના બધા આપણા ઉપહારો છે આ બધા. અને આના સિવાય આપણું જીવન નિર્વાહ ન ચાલે. સૂરજના રોશની વગર આપણે જીવી શકીએ? ન જીવી શકીએ. વરસાદ વગર જીવી શકીએ? ન જીવી શકીએ. ઓક્સિજન વગર જીવી શકીએ? ન જીવી શકીએ. એટલે કે આ બધા આપણા ઉપહારો છે. દેવોને અર્પણ કર્યા વગર પોતે ભોગવશે તો તે નક્કી ચોર જ છે. હવે આ ચીજને સમજવા માટે એક સરસ મજાનો આપણે દાખલો લઈ લઈએ. માની લો એક ઓપન હાઉસ છે આપણે. હવે એની અંદર એન્ટ્રી બી તમારે અનલિમિટેડ છે, ગમે ત્યારે આવો, ગમે ત્યારે તમે નીકળી બી શકો છો, એટલે એક્ઝિટ ફ્રી છે બધું ચીજ. એટલે કે એન્ટ્રી અને એક્ઝિટ ઉપર કોઈ નિયંત્રણ નથી. અને એકવાર ઓપન હાઉસમાં અંદર ઘૂસ્યા પછી તમારી માટે બધી વ્યવસ્થાઓ છે. તમારા માટે ખાવા પીવાના બધા નૈવેદ્યો બધા છે એમાં, સુવા માટે બધા ગાડલા પોટલા છે બધું એમાં, એન્ટરટેનમેન્ટ માટે બધી ચીજો છે, તમારે બાકી બધી ચીજો ભોગવવા માટે બી બાકી બધી ચીજો બી એમાં ઉપલબ્ધ છે. ઘણા બધા બીજા જીવો બી છે એમાં, બધી ચીજ એમાં તમારે બધું અનલિમિટેડ સંખ્યામાં છે, અને કોઈ રોકટોક વગર તમે ગમે તે ચીજ તમારે ભોગવવી હોય તમે એન્જોય કરી શકો છો. એટલે કે માની લો કોઈ માણસ આવી રીતે ઓપન હાઉસમાં ગયો, સવારે ગયો, સરસ મજાનો બ્રેકફાસ્ટ કર્યો, ખાધો પીધો, થોડું ઘણું એન્જોય કર્યું, પાછી બપોરે રહીમો કર્યો, અને ખાધું પીધું, પાછું લંચ લીધું, થોડી વાર ત્યાં સૂતો પૂતો બધું કર્યું, પાછું સાંજના પાછું ચા નાસ્તો ને બધું કર્યું, અને પાછું થોડું ઘણું એન્ટરટેનમેન્ટ કર્યું, બધું કર્યું, અને પછી માની લો સાંજના પાછો સુઈ બી ગયો, અને પછી સવારે બીજે દિવસે પાછું ત્યાંથી માની લો એક્ઝિટ ગેટમાંથી નીકળી બી ગયો. એ પ્રમાણે હવે એક્ઝિટ ગેટમાં નીકળતી વખતે માની લો એક ત્યાં પેટી રાખેલી હોય કે જે તમે તમારી કોઈ કમ્પલસરી નથી, તમારી સ્વેચ્છાએ તમારે એમાં જે નાખવું હોય તમે નાખી શકો છો, અથવા નો પણ નાખી શકો. અથવા તો માની લો જે કોઈ પોતે એની પાસે દ્રવ્ય ન હોય, ન નાખી શકે, તો જ્યાં તે બધી જે સેવા આપવાની છે, જેમ કે આટલું બધું જો આયોજન હોય આપણા માટે, ખાવા પીવાની, રહેવા કરવાની, સુવાની બધી સગવડો, મળમૂત્ર ત્યાગ કરવાની બધી સગવડો, એના સાફ સફાઈ માટે બી તો કંઈક કરવાનું હોય, કેટલા બધું કામ કરવાનું હોય, લોકોને પીરસવાનું હોય, સાફ સફાઈ કરવાની હોય, ખાવાનું બનાવવાનું હોય, બાકી બધી કેટલી બધી અરેન્જમેન્ટો કરવી પડતી હોય તમે વિચારો. આજે એક નાનકડું રિસેપ્શન આપણે અરેન્જ કરવું હોય તો કેટલી બધી આપણે ગોઠવણી કરવી પડે છે. એની બદલે એક આવું મોટું ઓપન હાઉસ હોય તો એના માટે કેટલી બધી આપણે કરવી પડે સેવા. એટલે કે બધી સેવા કરવાનો બી તમને મોકો મળે છે, એ પણ તમે કરી શકો. પણ કોઈ માણસ અંદર ઘૂસ્યો, બધું એન્જોય કર્યું, કાંઈ સેવા બી ન આપી એને, અને કાંઈ દાન પેટીમાં કે સેમાં કાંઈ ન નાખ્યું, અને એક્ઝિટ ગેટમાંથી નીકળી ગયો, તો આપણે એને શું કહીએ? એક જાતનો ચોર જ કહીએ ને.
તો એ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા કહે છે કે આ બધું જ આપણે આ માટે આ ઓપન હાઉસ છે, આપણે અહીંયા આવી ગયા છે ભૌતિક દુનિયામાં, આ બધું ચીજ આપણે માણીએ છીએ, એટલા જ માટે તો પ્રાપ્ત ઉપહારો કીધું છે ભગવાન શ્રી કૃષ્ણે. આ બધી ચીજો આપણે અનલિમિટેડ માત્રામાં એન્જોય કરીએ છીએ, અને જો આ રીતે આપણે એન્જોય કરતા હોઈએ અને કાંઈ આપણે સેવા કર્યા વગર કે કાંઈ આપણે બીજું કંઈ આપ્યા વગર અને એમને માની લો ભૌતિક દુનિયામાંથી પ્રયાણ કરીને વયા જઈએ આપણે, તો પછી શું થવાનું? આપણે ચોર જ કહેવાના ને. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. હજી આગળના શ્લોકમાં આપણને કહે છે 13મા શ્લોકમાં, ભગવાનના ભક્તો એટલે કે જે લોકો ભગવાનના ભક્તો હોય છે એ લોકો શું કરે છે બતાવે છે. સર્વ પ્રકારના પાપમાંથી મુક્ત થઈ જાય છે, કારણ કે તેઓ યજ્ઞમાં પ્રથમ અર્પિત કરેલું ભોજન પ્રસાદ જ લે છે. અન્ય લોકો એટલે કે બાકી લોકો, જે લોકો આવી રીતે નથી કરતા, જેઓ પોતાના જ ઇન્દ્રિય સુખ માટે ભોજન બનાવે છે, તેઓ નક્કી પાપ જ ખાય છે. એટલે કે આપણે આજના ઓપન હાઉસમાં ગયા અને આપણા પોતાના જ કર્મ ભોગ કરી રાખ્યો, ખાલી ખાધું પીધું અને બસ એ પ્રમાણે આપણે નીકળી ગયા, તો એ પ્રમાણે આપણે ચોર તો કહેવાના, અને સાથે સાથે જે આપણે ભોગવ્યું અહીંયા બધું જે ખાધું પીધું એ પણ આપણે પાપ જ ખાધું આપણે, અને પછી એની કેવી ગતિ થાય એ તો ભગવાન જાણે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે લોકો ભક્તો હોય છે એ ડેફિનેટલી આવી રીતે કર્મ કરે છે, કૃષ્ણમય ભાવનાયુક્ત કર્મ કરે છે, અને જે કાંઈ પણ એને મળે છે એ પ્રસાદ તરીકે પોતે ગ્રહણ કરે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ ખાવાથી શું કામ શરૂ કરે છે આપણે? તો હવે આનું રીઝન આપણે જોઈએ. તો 14મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે બધા દેહધારી પ્રાણીઓ અન્ન ખાઈને પોષણ પામે છે. ખાધા વગર આપણને ચાલે? ન ચાલે, જરાય ન ચાલે આપણને. કેટલા દિવસ આપણે ઉપવાસ કરી શકીએ? પછી આપણે ખાવાનું તો જોવે જ. એટલે કે આ દેહ જેને ટકાવવો હોય તો આપણે ખાવું તો પડે જ. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે બધા દેહધારી પ્રાણીઓ, એમાં મનુષ્ય બી આવી ગયા અને બાકી બધા પ્રાણીઓ બી આવી ગયા, જીવ જંતુ, જળચર પ્રાણી કે ગમે તે મોટા પ્રાણી ગમે તે હોય, બધા આવી ગયા અને બધાને ખાવા માટે જોવે છે. અન્ન ખાઈને પોષણ પામે છે, અને અન્ન વરસાદથી ઉત્પન્ન થાય છે, વરસાદ યજ્ઞ કરવાથી વરસે છે, અને યજ્ઞ નિયત કર્મો કરવાથી થાય છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આખી ઇકોસિસ્ટમ અહીંયા સમજાવે છે. એટલે કે એક ટાઈપનું અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને જ્યોગ્રાફી સમજાવે છે. હવે પેલા જે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે એ આપણે સાયકલની રીતે સમજી લઈએ, પછી આપણે આજના રિલેશનમાં બી આપણે એને સમજશું. તો આ આખી આપણે સાયકલ થઈ કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણ બધા આપણે વેદો અને બધા ઉપનિષદ ને બધા લચેરા છે આપણે, અને વેદો અને ઉપનિષદમાં શું જે પ્રમાણે આપણા ગુણ હોય, જે પ્રમાણે આપણો સ્વભાવ હોય, એ પ્રમાણે પોતપોતાના નિયત કર્મો બી બધા ડિસાઈડ થયેલા છે. અને એ પ્રમાણે માની લો બધા પોતપોતાના નિયત કર્મો કરતા હોય, કોઈ ખેતીમાં હોય, કોઈક અલગ વૈશ્ય વૃત્તિમાં હોય, કોઈ બ્રાહ્મણ વૃત્તિમાં હોય, એ પ્રમાણે પોતે જ્ઞાન આપતા હોય કે કંઈક ને કંઈક એક્ટિવિટીમાં બધા હોય. હવે માની લો અહીંયા આપણે ખેડૂતનું એક એક્ઝામ્પલ લઈએ કે ભાઈ એની વૃત્તિ આવી રીતે છે, એનો સ્વભાવ આવી રીતે છે, અથવા ગુણ આવી રીતે છે, તો એ પ્રમાણે એને ખેતીનો વ્યવસાય ચૂઝ કર્યો છે. હવે જ્યારે ખેતી કરે છે, પોતાની જમીનમાં ખેતી કરે છે, અને ખેતી કરીને જે એને આખી પ્રોસેસ હોય, એગ્રીકલ્ચર પ્રોસેસ એ કમ્પ્લીટ કરે છે, અને કમ્પ્લીટ કર્યા પછી ભગવાનની સ્તુતિ કરે છે, અર્ચના કરે છે, પ્રાર્થના કરે છે, અને એ પ્રમાણે યજ્ઞ કરે છે. અહીંયા તમે આપ જોઈ શકો છો અગ્નિ પ્રગટાવેલી છે એવી ટાઈપથી આપણે. અને જ્યારે યજ્ઞ કરે છે, જેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કીધું, બધા દેવી દેવતાઓ જે છે અહીંયા બધા પ્રસન્ન થાય છે, અને મનુષ્યના અને દેવી દેવતાઓના સહકારથી આપણે કહી શકીએ કે એ લોકોની કૃપા દ્વારા આપણે વરસાદ આવે છે, અને વરસાદ આવે છે એટલે કે ફરીથી પાછી ખેડૂતનું કામ શરૂ થઈ જાય છે. એ બાકી બધી જે પ્રોસેસ હોય કરે છે, અને છેલ્લે ધાન ની બધાની ઉગાડવાની બધું થાય છે, અને ધાન ને બધાની આપણે લણણી થઈ ગયા પછી એ આપણે અલગ અલગ વ્યંજનો બનાવે છે, અને અલગ અલગ વ્યંજનો બનાવી પછી જેમ ભગવાને કીધું કે એ ભગવાનને અર્પે છે, અને એમાંથી પ્રસાદ રૂપે એ ગ્રહણ કરે છે આપણે. હવે એ રીતે માની લો પ્રસાદ રૂપે ગ્રહણ કરે છે. એટલે કે આ થઈ જાય ભગવાન શ્રી કૃષ્ણ આપણને આગલા 2-3 શ્લોકમાં જે આખી પ્રોસેસ સમજાવી એ આપણે પ્રોસેસ સમજ્યા. હવે આ જ આખી પ્રોસેસને આપણે આજની તારીખમાં આપણે ભૌતિક દુનિયામાં સમજી લઈએ. માની લો ભગવાન શ્રી કૃષ્ણ અલગ અલગ વેદોની બધાની રચના કરેલી છે, એમાં તો આપણે કંઈ કરી શકવાના નથી, અને વેદો અને ઉપનિષદ પ્રમાણે આપણી જે પ્રમાણે આજની દુનિયા જે છે, આપણે ભૌતિક દુનિયા, આપણો જે ગુણ હોય અથવા તો આપણો જે સ્વભાવ હોય, માની લો કોઈકને સાયન્સ લાઈનમાં, એન્જિનિયરિંગ લાઈનમાં કેમાં ઇન્ટરેસ્ટ હોય, કોકને બિઝનેસમાં ઇન્ટરેસ્ટ હોય, કોકને અલગ અલગ ટીચિંગમાં ઇન્ટરેસ્ટ હોય, કેવી રીતે પોતે અલગ અલગ એક્ટિવિટી પોતાના સ્વભાવ પ્રમાણે અને પોતાની ગુણ પ્રમાણે, પોતાની કાબિલિયત પ્રમાણે એને ચૂઝ કરી લીધી. હવે એ ચૂઝ કર્યા પછી
એ બધા અલગ અલગ પોતાના ભગવાન શ્રી કૃષ્ણના યુક્ત થઈને એ પ્રમાણે કૃષ્ણમય ભાવના થઈને પોતે ઈમાનદારીથી આપણે હોંશે હોંશે પોતાનું કર્મ કરે. ભણાવવાનું હોય તો બધાને ભણાવે, ધંધો કરે સારી રીતે, અથવા તો કોઈ બીજું કોઈ એક્ટિવિટી હોય, ડોક્ટર હોય, એન્જિનિયર હોય, સીએ હોય, કાંઈ પણ પોતાની એક્ટિવિટી કરે. અને આ એક્ટિવિટી કરીને પોતે પોતાનું ભગવાનની પૂજા કરે અથવા ભગવાનની ભક્તિ કરે. એટલે કે જે અહીંયા આપણે યજ્ઞ થતા હતા સતયુગમાં, એ પ્રમાણે આજની તારીખમાં આપણે ભગવાનની ભક્તિ કરવાની. હવે પણ આપણે કલયુગમાં શું કરવાનું છે આના પછીની સ્લાઇડમાં આપણે બધું કવર કરશું આપણે. એટલે કે માની લો આપણે આપણું કર્મ કર્યું ઈમાનદારીથી અને સરસ ભાવનાથી, જરાય આપણે કોઈ એમાં આપણે એમનું વિચાર્યું કે ફળ નથી મળવાનું તો શું કામે કરવું, એવો કોઈ ભાવ ન લાવ્યો, અનાસક્ત ભાવથી આપણે આપણું કર્મ કર્યું સરસ રીતે અને સરસ મજાની આપણે ભગવાનની ભક્તિ કરી લે. એટલે આપણી ભક્તિ દ્વારા આપણને વરસાદ થાય, એટલે કે વરસાદ રૂપે ભૌતિક દુનિયામાં શું થાય, આપણને પૈસા મળે, સેલેરી મળે, નફો થાય અથવા તો લાભ થાય, જો વ્યવસાય ને બધું કાંઈ પણ કરતા હોય. અને એ જે દ્રવ્ય પ્રાપ્ત થાય, દ્રવ્યથી આપણે શું કરીએ, અલગ અલગ ચીજો આપણે ખાવા પીવાની, આપણે રહેઠાણની, આની તેની બધાની ચીજ વસ્તુઓ આપણે ખરીદીએ. અને એ ખરીદીને પછી આપણે વ્યંજનોને બધા બનાવીએ. અને આ ચીજ આપણે ભગવાનને આપણે ભોગ પેલા ધરવાની અને પછી આપણે એને પ્રસાદ રૂપે આપણે ગ્રહણ કરવાની. કોઈ બી ચીજ વસ્તુ કાંઈ બી ચીજ લેતા હોઈએ, સૌથી પહેલા આપણે ભગવાનના વારામાં વિચારવાનું. માની લો આપણને સરસ મજાનો ઘરમાં આપણે સોફા સેટ લેવો છે, તો સૌથી પહેલા આપણે વિચારવાનું કે ભાઈ મારા ઠાકોરજી માટે, મારા દેવ માટે, મારા ભગવાન માટે સારો મજાનો સોફા સેટ છે કે નહીં. ન હોય તો આપણે સોફા સેટ જો આપણે લીધો તો આપણે કર્મભોગી બની. પણ જો આપણે સૌથી પહેલા સરસ મજાનો ભગવાન માટે સોફા સેટ ને પછી લીધો, પછી એમની કૃપાથી આપણે કહેવાનું હવે આપણે ઓટોમેટિકલી આપણે આપણા માટે બી લઈ શકીએ. એ પ્રમાણે જો આવી ભાવના આપણે એડ કરીએ ને દરેકે દરેક ચીજમાં, આ તો એ ખાલી ખાવા પીવાની ચીજ વસ્તુઓ થાય, પણ બાકી બધી ચીજમાં આજે જેમ કે માની લો તમારે મોબાઈલ બી લેવો છે, હું એક્ઝામ્પલ લો, તમે મને પૂછી શકો કે ભાઈ મોબાઈલ ને ભગવાન માટે કરવાની, તો એના માટે બી આપણે કનેક્ટ કરી શકીએ કે ભાઈ આજે મોબાઈલ લઈને હું જેટલો ટાઈમ એમાં વિતાવવાનો છું એટલો ટાઈમ મેં શું મારા ભગવાનને પહેલા આપ્યો છે, મેં મારા ભગવાન સાથે એટલી વાતો કરી છે જેટલી હું મોબાઈલમાં વાતો કરું છું. જો ના જવાબ મળે તો પણ આપણો કૃષ્ણભાઈ ભાવના યુક્ત એમાં એડ ન થયો. આપણે તરત પેલા એ ચીજ જોવાની. બધી ચીજમાં આપણે છે ને કૃષ્ણભાઈ ભાવના યુક્ત કેવી રીતે એડ કરીએ ને સોલ્યુશન મળી જવાનું છે. પણ આપણે શું છે એ બધું વિચારતા નથી. આ ભગવાનને મોબાઈલની શું જરૂર છે? અરે ભાઈ મોબાઈલ લઈને તું કરવાનો શું છું, એને ભોગવવાનો છો ને, તો એ ચીજ ભોગવવાની રીત તું ભગવાન માટે કેમ નથી એપ્લાય કરતો? તો આ રીતે જો આપણે એપ્લાય કરીએ બધી ચીજમાં તો આપણને કૃષ્ણભાઈ ભાવના યુક્ત આપણા બધા કર્મોમાં બી આવી જાય અને બધી આપણી ભાવનાઓમાં બી આવી જાય. આપણે તો આ ચીજ આપણે આપણી ભૌતિક દુનિયામાં આજના તારીખ પ્રમાણે આપણે સમજ્યા. આપણે હવે આપણે જોઈએ કે ભાઈ જે યજ્ઞ થતો હતો એ યજ્ઞ એટલે આજની યાદમાં કેવી રીતે કરશું. સતયુગમાં શું છે, બધા લોકો ધ્યાન કરતા, મેડિટેશન કરતા, જંગલમાં જઈને તપસ્યા ને બધું કરતા. પછી ત્રેતાયુગ આવ્યો. ત્રેતાયુગમાં જેમ આપણે જોયું બધા અગ્નિના બલિદાન ને બધા થતા, બધા એવા મંત્રોચ્ચાર ને બધા કરી શકતા હતા અને એટલું સરસ મજાનું ઘી ને બધું બી એફોર્ડ કરી શકતા હતા અને વાપરી શકતા હતા. એટલે પ્રમાણે યજ્ઞ થતા. પછી આવ્યો દ્વાપર યુગ. દ્વાપર યુગમાં શું લોકો બધા મંદિરમાં જઈને ભક્તિ પૂજા કરે, સેવા કરે, અર્ચના કરે, ત્યાંનું મંદિરમાં બી જે બધા કામકાજ હોય બધા કરે. આપણે ભગવાનના વાઘા ચડાવે, ભગવાન માટે કીર્તન કરે, ભગવાન મંદિરને સાફ સુફી કરે, બધું એ પ્રમાણે થતું. અને હવે આપણે આવ્યો અત્યારે કળિયુગ. અને કળિયુગમાં તો મંદિર બી બધા બંધ થઈ ગયા. અત્યારે કોરોના કાળમાં તો આપણે કરવાનું શું? તો કે ભાઈ કળિયુગમાં આપણે અત્યારે હરે કૃષ્ણ નામનો જાપ જ કરવાનો છે, એટલે હરિનામ આપણે લેવાનું છે. તો એ જ આપણા માટે યજ્ઞ છે. આપણે તો હવે આપણે કેવી રીતે છે એ પણ જોઈ લઈએ. શ્રીમદ ભાગવતમમાં આપણે 11મા સ્કંદમાં 5મા અધ્યાયના 32મા શ્લોકમાં લખેલું છે, એટલે કે ભાઈ આપણે હરિકૃષ્ણ નામ લેવાનું છે અથવા હરિનામનું ભજન કરવાનું છે આપણે. અને એ નોર્મલી આપણે ઇસ્કોનમાં આપણે હરે કૃષ્ણ મહામંત્ર આપણે કરીએ છીએ. અને એ મંત્ર કરવા પહેલા આપણે બોલીએ છીએ જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધરા શ્રીવાસદિ ગૌર ભક્ત વૃંદા. જે ડેઈલી સવારે આપણે પ્રાર્થના લઈએ છીએ આપણે દીપ્તિ માતાજીની સાથે, એ આપણે આ પ્રાર્થના છે આપણે. અને પછી સાથે આપણે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે આપણે માળા કરવાની છે. હવે આપણે બાકી આપણે શાસ્ત્રોમાં બી આનો સંદર્ભ જોઈ લઈએ. આપણે આ શું છે, બૃહદીતીય પુરાણમાં એમ લખેલું છે કે કળિયુગમાં હરિનામ હરિનામ અને હરિનામ દ્વારા જ મોક્ષ પ્રાપ્ત થઈ શકે છે. એટલે કે એકમાત્ર મોક્ષ મેળવવાનો રસ્તો હરિનામ છે.
કળિયુગ ગમે તેટલું ખરાબ હોય ને પણ આપણે આ બહુ સારામાં સારી ચીજ છે કળિયુગની, કે જો ખાલી હરિનામ લેશું ને તો પણ આપણને મોક્ષ પ્રાપ્ત થઈ શકે છે. આપણે એટલી કોઈ કઠોર તપસ્યા બી નથી કરવાની, અને હોઈ શકે કળિયુગમાં તો આપણે કઠોર તપસ્યા કરી બી ન શકીએ, અને ઘણે ખરે અંશે વર્જિત બી છે આપણે, કારણ કે આપણે સંસાર ત્યાગની બધું આપણે ન કરી શકીએ, બધી આપણે જવાબદારીમાંથી છૂટી ન શકીએ એવી રીતે. પછી હરિનામ સિવાય કળિયુગમાં મોક્ષનો બીજો કોઈ રસ્તો નથી, બીજો કોઈ રસ્તો નથી, બીજો કોઈ રસ્તો નથી. આપણા શાસ્ત્રમાં જ આ પ્રમાણે લખેલું છે. અને કૃષ્ણ અને કૃષ્ણના નામ અવિભાજ્ય છે, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણનું જો નામ બી આપણે ભજીએ તો એ પણ આપણે ભગવાન શ્રી કૃષ્ણને જ આપણે ભજીએ છીએ એ રીતે છે. અને કળિયુગમાં કૃષ્ણ પોતે હરિનામના રૂપમાં અવતાર લે છે. સમગ્ર વિશ્વનો ઉદ્ધાર હરિનામ દ્વારા જ શક્ય છે. એના સિવાય આપણી પાસે કોઈ ઓલ્ટરનેટિવ નથી, કોઈ ઓપ્શન બી નથી આપણી પાસે. હવે આ બધી ચીજ સમજાવ્યા પછી ભગવાન શ્રી કૃષ્ણ 19મા શ્લોકમાં કહે છે, તેથી કર્મના ફળમાં આસક્ત થયા વગર મનુષ્ય પોતાનું કર્તવ્ય સમજી નિરંતર કર્મ કરતા રહેવું જોઈએ. અહીંયા પણ જોજો અડધા ચીજમાં ભગવાન શ્રી કૃષ્ણ કેટલી સરસ ચીજ આપણને સમજાવે છે. સૌ પ્રથમ તો કે ભાઈ ફળમાં આપણે આસક્ત નહીં થવાનું, પોતાનું કર્તવ્ય સમજીને કરવાનું, એમ નહીં કે ભાઈ ચાલો ફળ નથી મળવાનું, તકેલ 50 200 ચાલ ને કરવાનું છે કરી નાખું, એમ નહીં. કર્તવ્ય સમજીને કરવાનું, અને સાથે સાથે કે છે કે નિરંતર કર્મ કરતા રહેવું, એટલે કે કર્મ ક્યારેય આપણે છોડવું ન જોઈએ આપણી લાઈફમાં. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા સમજાવે છે, અને એનું સાથે કારણ બતાવે છે. કારણ કે અનાસક્ત રહીને કર્મ કરવામાંથી મનુષ્યને પરમેશ્વરની પ્રાપ્તિ થાય છે. એટલે કે આ રીતે જો આપણે કર્મ કરીએ તો આપણો કર્મ યોગ થઈ ગયો, અથવા તો નિષ્કામ કર્મયોગ થઈ ગયો. અને નિષ્કામ કર્મયોગ એઝ ગુડ એઝ આપણે ભક્તિની આપણને એકદમ સમીપ લઈ આવે છે, ભક્તિની એકદમ આપણને નજીક લઈ આવે છે, અને ભક્તિમાં આપણને જોડાવા બી આપણને પ્રેરણા મળે છે. એટલા માટે જો આપણે નિષ્કામ કર્મયોગ બી કરતા હોઈએ તો પણ આપણે એ રીતે ભગવાનની આપણે પરમેશ્વરની પ્રાપ્તિ કરી શકીએ છીએ. કારણ કે આજની તારીખમાં શું છે, ઘણા લોકો એમ શું સમજતા હોય છે કે ભાઈ વર્ક ઇઝ વર્શિપ, એટલે કે જે પોતે કામ કરતા હોય ને એ કે ભાઈ હું મારું કામ કરું જ ને સવારથી લઈને સાંજ સુધી, અને સરસ મજાનું કામ કરું છું તો એ જ મારા માટે ભક્તિ છે, મારે બીજું કઈ કરવાની જરૂર નથી. અથવા તો બીજું ઘણા લોકો શું માનીને બેઠા હોય છે કે ભાઈ માનવ સેવા જ ઈશ પ્રભુ સેવા, કે ભાઈ હું મારું આ પ્રમાણે બધા માણસોનો ખ્યાલ કરું છું, બધું તેમ કરું છું, એટલે એ જ મારી પ્રભુ સેવા થઈ ગઈ. તો આવી રીતે આમ નથી. વર્ક ઇઝ નોટ ઇક્વલ ટુ વર્શિપ, એન્ડ માનવ સેવા ઇઝ નોટ ધ પ્રભુ સેવા એકચ્યુઅલી. એ ખાલી એનો અંશ તરીકે આપણે લઈ શકીએ છીએ, પણ જેવી રીતે આપણે કર્મ કરવાનું છે અનાસક્ત ભાવ થઈને, કૃષ્ણમય ભાવના એડ કરીને, સાથે સાથે આપણે યજ્ઞ કરવાનો છે, એટલે કે ભક્તિ બી કરવાની છે, એટલે કે હરિનામનું આપણે જપ બી કરવાનું છે. ત્યારે જઈને આપણે વર્ક અને વર્શિપને આપણે કહી શકીએ કે હવે મારી સંપૂર્ણ રીતે મેં મારું કર્તવ્ય કર્યું. અને એવી જ રીતે જો આવી રીતે કોઈ માનવ સેવા બી કરતા હોઈએ તો બી ઠીક છે, ઓકે. તમે કેટલી ભૌતિક દુનિયાનું રિલેટેડ જ થઈ ગયું, પણ સાથે સાથે જો તમે એમાં કૃષ્ણની ભાવના પણ એડ થઈને એ લોકોને પણ તમે ભક્તિની ભાવનામાં એડ કરવાના પ્રયત્ન કરો તો પણ એ તમારી સરસ મજાની ઓર માનવ સેવા થઈ અને તમારી બી ભક્તિ સેવા થઈ. આ રીતે આપણે વર્ક ઇઝ નોટ ઇક્વલ ટુ વર્શિપ, અને માનવ સેવા ઇઝ નોટ એટ ઓલ આપણે સંપૂર્ણ રીતે આપણે ભગવાન સેવા, આ રીતે આપણે લેવાનું છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 21મા શ્લોકમાં કહે છે કે મહાપુરુષ જે આચરણ કરે છે તેનું અનુસરણ સામાન્ય માણસો કરે છે, અને ઉદાહરણ રૂપ આચરણ દ્વારા જ તે જે આદર્શ પ્રસ્થાપિત કરે છે તેનું સમગ્ર જગત અનુસરણ કરે છે. આપણે આ રીતે આ ભગવાન શ્રી કૃષ્ણ પેલા અર્જુનને બી સમજાવે છે બીજા અધ્યાયમાં, જેમાં આપણે કનેક્ટ કરી શકીએ. આપણે 45મા અને 46 શ્લોકમાં જયારે કૌટુંબિક પરંપરાઓને બધું સમજાવતા હતા ત્યારે એ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણને સમજાવે છે. અને એ જ રીતે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે બીજી રીતે કે ભાઈ આજે તું એક તારે સમાજમાં જે દાખલો બેસાડવાનો છે એ દાખલાને જ લોકો અનુસરશે. અથવા તો આમાં અહીં એક ચીજ લઈ લઈએ આપણે, અનુસરણ અને અનુકરણમાં ફરક શું? કોઈ કહી શકશે મને? હરે કૃષ્ણ. બે વચ્ચે ફરક શું છે અનુસરણ અને અનુકરણમાં? અને જો દાખલા આપીને સમજાવશો તો બહુ સરસ રહેશે. હરે કૃષ્ણ. હરે પ્રયત્ન કૃષ્ણ. કરો. હા જી પ્રભુજી. અનુસરણ એટલે બીજાનું કીધેલું કરવું, અને અનુકરણ એટલે બીજો જે કરતો હોય તે રીતે કરવું. ઓકે, ધન્યવાદ પ્રભુજી, સારો જવાબ છે. ફાલ્ગુની માતાજી આપનો હેન્ડ રેઝ છે, આપ પોતે બતાવી શકો છો. આપ મ્યુટ છો ફાલ્ગુની માતાજી.
ફાલ્ગુની માતાજી આપ મ્યુટ છો. સોરી સોરી મારું મ્યુટ હતું. નમસ્તે. અનુસરણ એટલે આપણે લોકો કોઈને આપણી જે લાઈફ હોય એને જોઈને લોકો પ્રભાવિત થાય અને આપણું અનુસરણ કરે અને એને વધારે ને વધારે એટ્રેક્ટ થાય કે આ જેવું જીવન જીવે છે એવું આપણે જીવવું જોઈએ. બરોબર. એને અનુસરણ કહેવાય. અને અનુકરણ એટલે એ પણ જોઈને કોપી કરવા જાય પણ એકચ્યુઅલી કરી ના શકે. અનુસરણ એટલે કમ્પ્લીટલી આપણું વ્યક્તિત્વ એવું હોય કે જેને જોઈને બહુ બધા લોકો પ્રભાવિત થાય અને કરવા માટે ટ્રાય કરે અને અનુસરણ કહી શકાય કદાચ. અને અનુકરણ એટલે કે આપણું જોઈને કોપી કરવા જાય પણ એ લોકોથી એટલું થઈ ના શકે એમના વિચાર ને મનથી. એને અનુકરણ કહેવાય. ધન્યવાદ માતાજી, બહુ સરસ જવાબ હતો આપનો બી. હવે કોઈ મને દાખલા સહિત સમજાવી શકે? કોઈ નાનકડો એવો દાખલો આપે અને સમજાવે? મોરોલેસ આ બંને સરસ જવાબ આપ્યો છે અને પરફેક્ટ જ હતો. આમ તો કોઈ એવો દાખલો આપીને સમજાવી શકે? જય શ્રી કૃષ્ણ. હું પિંકી બોલું છું. અનુસરણ એટલે આજકાલમાં આપણે જે ફિલ્મ સ્ટાર્સ ને જોઈને પ્રભાવિત થઈને ફોલો કરતા હોય છે યંગસ્ટર્સ, એ અનુસરણ થયું. અનુકરણ મારા મતે છે કે આપણું કર્મ પોતે કરવું એ અનુકરણ. જાણીને હવે આપણે જ્ઞાન લઈએ છીએ એના ઉપરથી આપણે જે કામ કરીએ તે અનુકરણ કરીએ આપણે. ઓકે, ધન્યવાદ માતાજી. આપનો દાખલો થોડો ઘણો પ્રોપર હતો પણ આપ થોડા અનુસરણ અને અનુકરણમાં કન્ફ્યુઝન થઈ ગયું, ઉલટું થઈ ગયું એકચ્યુઅલી. ચાલો આપણે લઈ લઈએ હવે અનુસરણ અને અનુકરણનો ફરક આપણે જાણીએ. એક વાક્યમાં સિમ્પલ કહીએ તો લેંગ્વેજમાં આપણે કહીએ. ચેટ બોક્સમાં કોઈ કે લખેલું છે આકાશ પ્રભુજી. ઓકે, ઠીક છે. ઓકે, હવે અનુસરણ અને અનુકરણનો આપણે એક્ઝામ્પલ રીતે લઈએ કે ભાઈ જેમ કે અનુકરણનો એક સિમ્પલ વર્ડ છે આપણે ઇંગ્લિશમાં કોપીકેટ. ઓકે, અને અનુસરણનો સિમ્પલ વર્ડ છે જે આપ લોકો આ બધા અત્યારે સોશિયલ મીડિયામાં બહુ કરો છો, ફોલો. આ થયો આપણે મેઇન ડિફરન્સ. એકદમ સાદી ભાષામાં આપણે કહું છું કે અનુકરણ એટલે કે કોપીકેટ કરવી અને અનુસરણ એટલે કે ફોલો કરવું. હવે આપણે આને દાખલા રીતે સમજી શકીએ. માની લો એક સરસ મજાનો બોડી બિલ્ડર છે, સિક્સ પેક એપ્સ ને બધું બનાવેલું છે અને ઈ કરતા એને લગભગ સમજો 2 થી 3 વર્ષ લાગ્યા. અને આજે એક નવો નિશાળ્યો જેણે જીમમાં જોઈન કર્યું છે, હજી પહેલો દિવસ છે એનો જીમ, અને એ પ્રમાણે હજી એનું વેઇટ પણ એટલું છે નહીં. હવે ઈ ઓલાને જોઈને તરત ને તરત શું છે 25 કિલોનું આપણે ઉપાડવાની કોશિશ કરે છે. ઓલી ડમ્બેલ્સ કે જે આપણે આવતી હોય, મને એટલો ખ્યાલ નથી, તો એ પ્રમાણે ઉપાડવાની કોશિશ કરે. આને શું કહેવાય? કોપીકેટ. અરે ભાઈ, ઓલો 25 કિલોનું ઉપાડે છે, એને કેટલા પ્રયત્ન કર્યા છે તને ખબર છે? અને આજે તારો જે પહેલો દિવસ જીમનો છે ને તું સીધું 25 કિલો ઉપાડવાની કોશિશ કરે છે, એટલે કે અનુકરણ થઈ ગયું. અને કદાચ એમાં એને નુકસાન બી થાય, એના મસલ બી તૂટી જાય અથવા હાથ તૂટી જાય, કાંઈ બી થઈ શકે. એટલે કે જોયા જાણ્યા સમજ્યા વગર કરવું એ થયું. અને અનુકરણ એટલે કે કોપી કરવી. હવે અનુસરણ, હવે ઈ માણસ જેને પહેલો દિવસ જીમ છે ઈ માણસને જેને પૂછે કે ભાઈ તને આ બનાવતા કેટલા દિવસ લાગ્યા, સિક્સ પેક એપ્સ કે આ રીતે 25 કિલો ઉપાડતા કેટલો ટાઈમ લાગ્યો, અને પછી એને સ્ટેપ બાય સ્ટેપ એક નાના ચીજથી સમજી અને એને પ્રમાણે પોતે ફોલો કરે અને ઈ પ્રમાણે પોતે આચરણમાં મૂકે અને માની લો 6 મહિના 8 મહિના કે વર્ષ દિવસ પછી પણ પોતે બિલ્ડઅપ કરી લે અને કદાચ હવે હોઈ શકે 25 કિલોની બદલે પોતે 30 કિલો બી ઉપાડવા લાયક થઈ જાય, તો આ થયું આપણે એનું અનુસરણ કર્યું કહેવાય. તો ધીસ ઇઝ ધ મેઇન ડિફરન્સ બિટવીન અનુકરણ અને અનુસરણ વચ્ચે આપણે દાખલા રીતે લીધું. તો આ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પણ અહીંયા કહે છે કે જે મોટા મોટા મહાપુરુષો હોય છે એનું અનુસરણ લોકો સામાન્ય જનપ્રજા કરે છે અથવા સમાજ કરે છે. તો તારે એવો દાખલો પ્રસ્થાપિત કરવો જોઈએ કે જેથી કરીને તારા પછીનું જનરેશનને બધા જે છે અથવા સમાજ જે છે એ પ્રમાણે તને અનુસરણ કરી શકે. અને આ ચીજ મેં એટલા માટે આપની સમક્ષ મૂકી કારણ કે આપણે શું છે બધા અત્યારે આપણા નેક્સ્ટ જનરેશન માટે છે ને બહુ સરસ મજાનો આપણે દાખલો બેસાડવાની જરૂર છે આપણે પોતે. કારણ કે અત્યારે એવો યુગ આવી રહ્યો છે ને કે ખબર નથી આપણા નેક્સ્ટ જનરેશનને કેટલું ફેસ કરવું પડશે. આપણા તો કદાચ હોઈ શકે થોડો ઘણો આપણો નીકળી ગયો હશે ને થોડો ઘણો નીકળી બી જશે, પણ કદાચ આવનારો સમય એટલો ખરાબ આવવાનો છે કદાચ કળિયુગમાં આપણા જનરેશને કેટલું બધું સહન કરવું પડશે ખબર નથી. તો આ રીતે જો આપણે એટલે કે આવા સંસ્કાર આપેલા હશે અને આવી રીતે આપણે એની સામે દાખલો બેસાડશું, આપણે પોતે આચરણ કરીને કે ભાઈ આ ભૌતિક દુનિયામાં ને બધામાં
બને એટલું ઓછું પ્રવૃત્ત થવું, ઓછું આપણે આસક્તિ રાખવી, તો જ આપણે સુખી અને શાંતિ અને સંતોષ પામી શકશું. બાકી નહીં તો જો આમાં પડ્યા રહીશું તો આપણે દુઃખી ને દુઃખી થવાના છીએ. આપણે આ રીતે આવા કોઈ એક બે આપણે દ્રષ્ટાંત આપી આપણા જીવનમાં જો આપણે ઉતારીને એને દાખલો તરીકે આપણે આપી શકીએ તો એનાથી કરતા મોટું આપણે આપણું વિલ સારું બનાવ્યું નહીં કહેવાય. અને આપણે જે આપણે બાકી બધું છોડીને જાશું ને એના કરતા પણ આ જો એને આપીને જાશું ને તો એ બહુ વધારે મહત્વનું હશે. આપણે એટલા માટે આપણે આ શ્લોકને આપણે બહુ સરસ રીતે આપણી લાઈફમાં ઉતારવાની જરૂર છે. આપણે કારણ કે આપણે આ બધી ચીજ જો કરશું ને ત્યારે જ છે ને આપણો પોતાનો પણ ઉદ્ધાર થશે, સાથે સાથે આપણા નેક્સ્ટ જનરેશનનો બી ઉદ્ધાર થશે. નહીં તો પછી શું છે, જેમ આપણે એક જાનવર બી આ દુનિયામાં આવીને વયું જાય છે એમ આપણે બી એક જાતના પ્રાણીની જેમ જ આવીને વયા જશું અને આપણે કાંઈ કરી નહીં શકીએ. આપણે તો ધીસ ઇઝ વેરી બહુ સરસ મજાની લર્નિંગ છે આમાંથી આપણને, કે જે આપણે કરીએ તો બહુ સારું રહેશે. આપણે હવે ભગવાન શ્રી કૃષ્ણ 26મા શ્લોકમાં એક આપણને શું છે, એક આપણને જેને કહે ને કે થોડીક આપણને કોશિયસ એટલે કે સાવધાની વર્તવાનું કહે છે અહીંયા, કે જેને આ બધું જ્ઞાન ને બધું મળી ગયું છે એના માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે વિદ્વાન મનુષ્ય. એટલે કે માની લો આપણને અત્યારે હવે જ્ઞાન મળી ગયું છે એટલે વિદ્વાન મનુષ્ય સકામ કર્મોમાં આસક્ત એવા અજ્ઞાની લોકોના મનને વિચલિત કરવા જોઈએ નહીં. તેમને કર્મનો ત્યાગ કરવા માટે પ્રોત્સાહન આપવું જોઈએ નહીં, પરંતુ ભક્તિભાવપૂર્વક કર્મમાં વ્યસ્ત રહેવા પ્રેરણા આપવી જોઈએ, કે જેથી ધીરે ધીરે કૃષ્ણમય ભાવનામૃતનો વિકાસ થઈ શકે. એટલે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને જે કોશિયસ અથવા સાવધાની વર્તવાનું શું કહે છે કે માની લો આપણે તો સમજી ગયા છે કે કર્મયોગ શું છે, પણ આજની તારીખમાં આપણી સામે જે બધા ઉભા છે ને એ બધા કર્મભોગી જ છે. આપણે અથવા તો થોડા ઘણા અંશે કર્મી મળતા હશે. તો આપણને પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ઈ લોકોને છે ને ઊંધા માર્ગ નહીં વાળવાના. આપણે એટલે કે ઈ લોકોના માટે ઊંધો માર્ગ છે, આપણા માટે તો સીધો જ માર્ગ છે, પણ એ લોકો તરત એને ઊંધી રીતે લેશે. એ ખબર છે બહુ તમે આધ્યાત્મિક થઈ ગયા છો, ખબર છે તમે બહુ ધાર્મિક થઈ ગયા છો, તમારું મારે સાંભળવું નથી, મને ખબર છે તમે કેટલું કેવી રીતે શું કર્યું છે ને આમ છે. એટલે કે ઈ લોકો માટે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે, આપણા લોકો માટે, કે જે લોકો કામ કરતા હોય ને એમાં એને કરતું રહેવા દેવાનું. એને તરત ને તરત આપણે એમ નહીં કહેવાનું કે ભાઈ તું આને સદંતર બંધ કરી દે, કે આમ નહીં ને તું આમ કર, એવી રીતે. એટલે કે એને કર્મનો ત્યાગ કરવા માટે પણ આપણે એને પ્રોત્સાહન નહીં કરવાનું. તું કરસ ભાઈ, કરતો રહે. પણ જ્યારે આપણી પાસે આવે અથવા સલાહ માંગે, જેમ ભગવાન શ્રી કૃષ્ણ પાસે શરણાગતિ લીધી અર્જુને અને પછી ભગવાન શ્રી કૃષ્ણ જ્ઞાન આપ્યું, તો ત્યારે આપણી પાસે જો કોઈ આવી રીતે સલાહ સૂચન માટે આવે અથવા તો સંપૂર્ણ શરણાગતિ લેવા માટે આવે, ત્યારે આપણે એને થોડું ઘણું આપણે પાથીએ જેમ તેલ રેડવાનું હોય ને એવી રીતે આસ્તે ક્રમશ ધીરે ધીરે ને સમજાવવાનું કે ભાઈ તું જે કરસ બધું બરાબર છે, ઠીક છે, પણ સાથે સાથે જો આવા ભાવના અને આવી રીતે બધું કરીશ અને આવી રીતે ટાઈપની થોડી ભક્તિ એડ કરીશ તો તારા માટે વધારે શુદ્ધ થશે અને તને કદાચ ઉચ્ચતર લોકમાં મળશે. પછી તારે તો આ જન્મ મૃત્યુ જરા વ્યાધિમાં બધું આસ્તે એડ કરવાનું. એક સાથે એને ડોઝ આપશું ને તો પછી ઓવરડોઝ થઈ જાય આપણે. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણા માટે કહે છે કે સાવધાનીપૂર્વક સામેવાળાને સમજાવવાનું. એક સાથે આપણે એને આપવાની જરૂર નથી. આપણે કદાચ અપચો બી થઈ જાય, સાઈડ ઇફેક્ટ બી થાય, ઓવરડોઝ બી થાય, કઈ બી થઈ શકે છે. અને કદાચ આપણી સામે જ આવે, ઉલટાનું આપણને જ કે ખબર છે તમારું કઈ સાંભળવું નથી મારે, એવી રીતે. પછી હવે 27મા શ્લોકમાં કહે છે, કારણ કે એ શું કામ એવું છે ખબર નહીં, પણ એનું રીઝન એ આપણને આપે છે ભગવાન શ્રી કૃષ્ણ, કે ભાઈ જીવ મિથ્યા અહંકારના પ્રભાવથી મોહગ્રસ્ત થઈને પોતાની જાતને સમગ્ર કાર્યોનો કરતા માની લે છે, પણ હકીકતમાં ભૌતિક પ્રકૃતિના 3 ગુણો દ્વારા તે થતા હોય છે. કારણ કે એવા લોકોની માણસોની મેન્ટાલિટી છે, કર્મભોગી અને કર્મ માણસોની થોડી ઘણી સક્સેસ પ્રાપ્ત કરી લીધી કે થોડો ઘણો પ્રાપ્ત પૈસા મળેલા એટલે બધું શું આ મેં કર્યું છે, આ મારી મહેનત છે. એટલે આ રીતે એના મનમાં અહંકાર આવી જાય છે, ઈગો આવી જાય છે. પણ આ રીતે જયારે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે કે આ બધું ચીજ જે પોતાની જાતને કરતા માનીને બેસે છે, કાંઈ કરતા પડતા છે નહીં, બધું પ્રકૃતિના ગુણોના હેઠળ થાય છે. આ કદાચ ચીજ આપણને અહીંયા ઓછી સમજવામાં આવે ત્યારે આપણે 14મો અધ્યાય લેશું અને 13મો અધ્યાય લેશું, ક્ષેત્રના વિભાગીઓ અને આપણે ગુણોત્તર વિભાગીઓ, એમાં આપણને આ ચીજ આપણને બધું સરસ રીતે ક્લિયર થઈ જશે કે ભાઈ આપણે કોઈ કરતા છે નહીં, આપણે કરતા થઈને બી અકર્તાનો ભાવ કેળવવાનો છે, તો જ આપણે સાચી રીતે જ્ઞાન મેળવવું કહેવાય. નહીં તો આપણું જ્ઞાન બી ખોટું છે. આપણે કારણ કે જે કઈ પણ આપણે કરીએ છીએ એ બધું પ્રકૃતિના 3 ગુણોના હેઠળ કરીએ છીએ આપણે. પછી હવે આ બધી ચીજ સાંભળ્યા પછી અર્જુન પૂછે છે ભગવાન શ્રી કૃષ્ણને કે અર્જુને કહ્યું, હે વૃષ્ણવંશી, જાણે કે જાણે છે એટલે ને આવી છે, જાણે કે બળજબરીથી તેમાં પરોવાયો હોય તેમ છતાં મનુષ્ય ઈચ્છતો ન હોવા છતાં પાપ કર્મમાં સાથી પ્રેરાય છે. એટલે કે ઘણી વાર તમે જોજો કે મારી ઈચ્છા તો નહોતી, મારે કરવું નહોતું, પણ કેમ મારાથી થઈ ગયું મને પોતાને ખબર નથી. હું આજની તારીખમાં વિચારું છું
કે હું તો આવી રીતે આમ ન કરી શકું, મેં ખોટું કર્યું મને લાગે છે. એટલે કે આપણે આમ કોઈક આપણને બળજબરીથી આપણને કોઈ પ્રેરતું ન હોય, એક પર્ટિક્યુલર ઈ મોમેન્ટને ફરીથી યાદ કરો ને ત્યારે આપણને યાદ આવે કે ભાઈ હું તો આવો નથી, હું એવી નથી, પણ ઈ મોમેન્ટમાં મને શું થઈ ગયું કે મને કઈ સૂઝ્યું નહીં અને મેં કેમ આવી રીતે આમ કરી બેઠો અથવા કરી બેઠી, મને પોતાને સમજાતું નથી, અથવા તો મારે એવું ન બોલવું જોઈએ હું બોલી ગયો, અથવા તો હું ન બોલવા જેવું હતું એવું હું બોલી ગઈ. એવું બધું આપણને ઘણી વાર એવી રીતે થાય છે આપણને. અને આ બધા જ જેમ મેં આપણે ગઈકાલે પહેલા જ અધ્યાયમાં કીધું હતું ને કે આપણે અર્જુન બનીને છે ને આ બધી ચીજો આપણે સાંભળવાની છે અને સમજવાની છે, તો આપણે સરસ રીતે આપણે ભગવદ ગીતાને સમજી શકશું. આપણે અત્યારે એક બાજુ મૂકી દઈએ કે ભાઈ આપણને અહીંયા આધ્યાત્મિક જ્ઞાનને મળે છે, પણ આપણી ડે ટુ ડે લાઈફ છે ને એમાં કેવી રીતે આપણે ઇન્વોલ્વ કરી શકીએ ને આપણે જો એ રીતે સમજવાની કોશિશ કરશું ને તો બહુ સરસ રીતે બધું ચીજ આપણને છે ને સમજાશે. અને સાથે સાથે આધ્યાત્મિક જ્ઞાન છે ને કેવી રીતે અને કયા સ્વરૂપમાં આપણી અંદરમાં ઘૂસી ગયું ને એ આપણને પોતાને ખબર નહીં પડે, અને કેવી રીતે આપણે એમાં પ્રવૃત્તિ થઈ જશું ને એ પણ કદાચ આપણને ખબર નહીં પડે. પછી એક દિવસ વિચારશું ને અરે હું તો આટલો આધ્યાત્મિક નહોતો, અચાનક કેમ મને આ બધું જ્ઞાન આવી ગયું, અચાનક કેમ મારામાં આટલો ચેન્જ આવી ગયો. તો આ રીતે આપણે પોતાને છે ને ડૂબોળી દેવાનું છે, પોતાની જાતને પ્રવૃત્ત કરી દેવાનું છે અને પોતાની જાતની જગ્યામાં મૂકવાનું છે. તો જઈને આપણે સમજશું ને તો બહુ સરસ મજાનું આપણને જ્ઞાન મળશે આપણને. તો હવે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ આનું રીઝન બી શું આપે છે કે શું કામ આપણે આવી રીતે આમ કરીએ છીએ. તો એ ભગવાન શ્રી કૃષ્ણ 38મા શ્લોકમાં સમજાવે છે કે જેવી રીતે અગ્નિ ધુમાડાથી, દર્પણ ધૂળથી તથા ભ્રૂણ ગર્ભાશયથી આવૃત રહે છે, તેવી રીતે જીવાત્મા આ કામ વડે વિવિધ માત્રામાં આવૃત રહે છે. હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ 3 કમ્પેરિઝન આપીને સમજાવે છે, અને 3 કમ્પેરિઝનમાં છે ને ભગવાન શ્રી કૃષ્ણ 3 અલગ અલગ ચીજ સમજાવે છે આપણને. ઈ જોઈએ કે સૌ પ્રથમ આપણે જોઈએ આપણે અગ્નિ. જેમ આપણે શું છે કે માની લો એક બિલ્ડિંગમાં આપણે આવીએ, સામેના બિલ્ડિંગમાં આગ લાગે તો પેલા આપણને એમાંથી ધુમાડા ને બધું દેખાય, પછી ધુમાડા ને બધું દેખાય, પછી જેમ જેમ ધુમાડો ને બધું આગળ વધે પછી એમાંથી જેમ આગ વધારે મોટી થાય એ રીતે પછી આપણને આગ દેખાય. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ એક ચીજ વર્ણવે છે. પછી બીજી ચીજ અહીંયા વર્ણવે છે દર્પણ. એટલે કે માની લો કોઈ અરીસો હોય અને અરીસોમાં ધૂળ લાગેલી હોય તેમાં આપણે આપણો ચહેરો જોઈએ તો આપણને દેખાય, જરાય નો દેખાય આપણને. પછી ત્રીજી આપણને કમ્પેરિઝન આપે છે ભગવાન શ્રી કૃષ્ણ કે એક ગર્ભાશયનો દાખલો આપે છે. ગર્ભાશય આપણે જાણીએ છીએ કે આવૃત હોય છે, આપણે એને મેમ્બ્રેન તરીકે જે કે આપણે એમાં, અને ગર્ભાશયમાં જયારે બાળક હોય છે જરાય બાળક હલી ડોલી કે કાંઈ કરી શકતું નથી, બોલી બી શકતું નથી, કાંઈ નથી કરી શકતું, અને કેવી રીતે એને રહેવું પડે છે. આખો 9 થી 9.5 મહિના સુધી આવી સ્થિતિમાં એને રહેવું પડે છે. એટલે કે એનો જન્મ બી કેટલો દુઃખદાયક હોય છે. આપણે 9 મહિના એને પોતે ભોગવવું પડે છે. જે માતા હોય છે એને પણ દર્દ તો થાય જ છે આપણે, અને પ્રસૂતિ વખતે બી સારું એવું દર્દ થતું હોય છે. એટલે કે આપણે કહીએ ને કે જે આખી પ્રોસેસ છે ના તો બાળક માટે સુખદાયક છે ના માતા માટે સુખદાયક છે. બંનેને થોડી ઘણી પીડા તો ભોગવવી જ પડે છે. હવે આ 3 ચીજ ભગવાન શ્રી કૃષ્ણ જે સંબોધે છે આપણે એને આપણે જોઈએ. આપણી આપણી જે સ્થિતિ છે ને આપણી આ મનુષ્યની સ્થિતિ છે કે ભાઈ આપણું પણ અત્યારે છે ને ભૌતિક દુનિયાના બધા આવરણોથી, મોહ માયા આકર્ષણથી આપણે ઘેરાયેલા છે. જેમ જેમ આપણે દૂર થશે, જેમ જેમ આપણું જ્ઞાન પ્રજ્વલિત થશે, અંદરથી આપણી જ્ઞાનની અગ્નિરૂપી પ્રગટ થશે, ત્યારે જઈને આપણને આ બધું સમજાશે. અને આ જે ચીજ છે ને આ જાનવરનું છે. આપણે કે જાનવરની સામે તમે આવો ધૂળવાળો અરીસો મૂકી દો કે ન મૂકો, એને કઈ સમજાવવાનું જ નથી, એને કઈ ફરક જ નથી પડવાનો. આ લોકો જાનવરની જિંદગી આવી રીતે જીવતા હોય છે. અને આ જે છે ને આપણે આ ઝાડની જે જિંદગી છે, એટલે કે આપણે જે ઝાડ કેવું હોય ક્યાંય હલી ડુલી ન શકે, જેમ ગર્ભાશયમાં બાળક હોય હલી ડુલી ન શકે એવી રીતે, તો એ રીતે ઝાડની અવસ્થા છે. એક જગ્યાએ ખાલી ઊભું છે અને બધું એ પ્રમાણે પોતે એને સહન કરવું પડે છે. તો આ રીતે આપણે ભગવાન શ્રી કૃષ્ણ 3 કમ્પેરિઝન આપીને સમજાવે છે કે આવી રીતે પણ મનુષ્ય એનું જ્ઞાન ને બધું ઢંકાયેલું હોય છે, જેથી કરીને સાચું સમજી શકતો નથી અને એવી રીતે પોતાના કર્મમાં અલગ અલગ રીતે પ્રવૃત્ત થાય છે. હવે પછી 41મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે, માટે હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ અર્જુન, શરૂઆતમાં જ ઇન્દ્રિયનું નિયમન કરીને પાપના મહાન પ્રતીક કામનું દમન કર અને જ્ઞાન તથા આત્મ સાક્ષાત્કારના વિનાશ કરતાનો વધ કર. એમ કહીએ છીએ 5 મિનિટ વધારે લઈશ કદાચ. ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે એ રીતે જે આપણું અત્યારે મોહ માયાના આકર્ષણથી આપણે બધા ઇન્દ્રિય તૃપ્તિ અને ઇન્દ્રિય ભોગમાં જ આપણે બધા પડેલા છીએ, એના માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે શરૂઆતમાં જ ઇન્દ્રિયનું નિયમન કર. આને આપણે 2 રીતે સમજી શકીએ. શરૂઆતમાં એટલે કે શું, જેવી આપણી મનમાં ઈચ્છા પ્રગટે ને ત્યાં જ આપણે એને દબાવી દેવાની.
ત્યાં જ આપણે એને રોકી લેવાની, ત્યાં જ આપણે એના ઉપર અંકુશ મેળવી લેવાનો, ત્યાં જ આપણે એના ઉપર કાબુ મેળવી લેવાનો, તો આપણે કહી શકીએ કે હા બરાબર છે. નહીં તો જેમ જેમ પછી જો આગળ વધે એની સાથે આપણી લાગણી એડ કરીએ તો પછી આપણે એમાં પ્રવૃત્ત થવાના જ છીએ. અને પછી એનો કેવો પરિણામ આવે છે એ આપણે બીજા અધ્યાયમાં 62 અને 63માં શ્લોકમાં જોઈ ગયા છે કે ક્રોધ ઉદ્ભવે છે ને બધું થાય છે. અને બીજો મતલબ એ છે કે શરૂઆતનો મતલબ કે આપણે જેમ આપણે ભગવાન શ્રી કૃષ્ણે જેમ 41 શ્લોકમાં કીધું, આપણા બાળકો માટે જો આવું આચરણ મૂકતા જઈએ આપણે, એ લોકો માટે આપણે આવું, એ લોકોને અત્યારથી જ આપણે જો કેળવણી કરીએ કે ભાઈ થોડું ઘણું આધ્યાત્મિક જ્ઞાન ને બધું મેળવવું જોઈએ અને કરવું જોઈએ, એટલે કે બે રીતે આપણે આને શરૂઆતનો મિનિંગ લઈ શકીએ. શરૂઆતમાં જ ઇન્દ્રિયનો નિયમન, એટલે કે સ્ટાર્ટિંગ થી જ આપણે જો આપણા બાળકોને બધાને આપણે આજે શીખવાડીએ. આપણે આજની તારીખમાં આપણે કિડ્સના બી આ બધા ભગવદ્ ગીતાના ક્લાસીસ ચાલે છે આપણે, અને નાના નાના 5 વર્ષથી લઈને 12 વર્ષના બાળકો માટે બી કિડ્સના ક્લાસીસ છે. અને આપણે કદાચ આપણે લોકોને સરપ્રાઈઝ થશે કે હું જયારે પેલા કિડ્સના બેચ લેતો, જે ઇંગ્લિશમાં લેતો, એમાં એક 7 વર્ષની છોકરી હતી, તમે માનશો એને 700 શ્લોક મોઢે હતા. એટલું સરસ મને મદદ કરતી ને, કારણ કે મારું શ્લોકા પઠન થોડું વીક છે, તો એ મને એટલું સરસ હેલ્પ કરતી ને, દરેક સ્લાઇડ આવશે ને, હજી મને ખબર છે કે આ સ્લાઇડ આવશે, આ શ્લોક આવશે, અને એકદમ રેડી થઈ જાય. બોલો, આ રીતે જો આપણે ભગવાન આપણે સંસ્કાર આપેલા હોય આપણા બાળકોને, તો એનું પણ જીવન કેટલું સરસ થાય. અને એને જોઈને, આપણા બાળકોને જોઈને આપણને પોતાને કેટલો સંતોષ થાય, કેટલો આનંદ થાય આપણને કે હા મારું બાળક જો અત્યારથી કેટલું સરસ બધું સમજી ગયો છે, કેટલું સરસ રીતે પોતાની ઇન્દ્રિયો આ તે બધાનો ઉપર કાબુ મેળવેલો છે. ભલે કરવાનું બધું જ છે આપણે, પણ સંયમ વાપરીને કરવાનું છે, આપણે સમજીને કરવાનું છે કે આ ચીજ સારું છે, આ ચીજ પછી કરવાની, આ ચીજ અત્યારે કરવાની, આ ચીજ પાછળથી કરવાની, આવી રીતે આ બધું સમજીને કરીએ એટલે કે આપણે ઇન્દ્રિયનો સંયમ એના ઉપર આપણે મેળવી લીધો, અથવા તો ઇન્દ્રિયનો નિયમન એટલે કે ઓર્ગેનાઇઝેશન કરી નાખ્યું. આ ચીજ મારે નથી મળી, ચાલો ચાલશે, જયારે મળવી હશે ત્યારે મળી જશે. આ રીતે બધું જો આપણે કરીએ અને આપણા બાળકોમાં આવા સંસ્કાર આપણે નિરૂપીએ તો કેટલું સરસ આપણું પોતાનું જીવન કેટલું સરસ થઈ જાય. આપણે પછી હવે જોઈએ આ છેલ્લો શ્લોક આપણે લઈ લઈએ આજના આપણે અધ્યાયનો 43 શ્લોકમાંથી આ 42 શ્લોક આપણે લેવાનો છે. એમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કર્મેન્દ્રિયો જળ પદાર્થ કરતા ચડિયાતી છે, મન ઇન્દ્રિયો કરતા ઉચ્ચતર છે, બુદ્ધિ મનથી પણ વધારે ઉચ્ચતર છે, અને તે આત્મા બુદ્ધિથી પણ વધુ શ્રેષ્ઠતર છે. એટલે કે આખી ચીજને સમજવા માટે આપણે નેક્સ્ટ સ્લાઇડ લઈએ, જેમાં આગળ પિક્ચરથી આપણને આખું ચીજ સમજાઈ થશે. આપણે એક એક કરીને આપણી સામે આવી જશે. આપણે આ ઇન્દ્રિયોના 5 ઘોડા છે, આપણા જે જ્ઞાનેન્દ્રિયો બધા છે, બધા ઇન્દ્રિયોના અલગ અલગ વિષયો ને બધું હોય છે. હવે જો આપણે આપણી ઇન્દ્રિયોને કાબુમાં રાખવી હોય તો આપણે જે મન રૂપી જે બધા દોરડા જે છે આપણે, એટલે કે મનને આપણે કાબુમાં રાખવાનું છે. એટલે કે આ જો મનથી આપણે સંયમ કેળવી લઈએ અને આત્મ સંયમ ને બધું થઈ જાય તો આપણે ઇન્દ્રિયોના બધા વિષયો જે છે એનું નિયમન બી કરી શકીએ અને સંયમ મેળવી શકીએ, એના ઉપર કાબુ મેળવી શકીએ આપણે. અને આ મનને આપણે કોણ કેળવીએ તો કે આપણી બુદ્ધિ. એટલે કે થોડું ઘણું આપણે આધ્યાત્મિક જ્ઞાન ને બધું જો કેળવી લીધું હોય, સમજી ગયા હોય, પછી આપણે આપણા મનને ઓટોમેટિકલી કેળવી શકીએ. અને જ્યારે આપણી બુદ્ધિ આપણે સરસ રીતે કેળવી લઈએ તો અહીંયા જે પ્રમાણે આત્માની આવી રીતે દશા દેખાડી છે, આ બધા જે વર્ણ આપણે કંટ્રોલ કરેલા ઘોડા જેમ તેમ ભાગ્ય રાખે છે, આ દોરડા ઉપર કોઈ કાબુ નથી, બિચારી આત્માની કેવી અવસ્થા છે. પણ જો આ રીતે આપણે એનાથી વિપરીત આપણે બધું કરેલું હોય, આપણી બુદ્ધિમાં જ્ઞાન મેળવી લીધેલું હોય, આપણા મનના દોરડા રૂપી બધા આપણે ઇન્દ્રિયો ઉપર આપણે સંયમ મેળવી લીધેલો હોય, કાબુ મેળવી લીધો હોય, તો આપણે આત્મા બી કેટલી સરસ મજાની ખુશીથી આરામથી બેઠેલી હોય. આવી અવસ્થામાં ન હોય, બધાને આમ સરસ આરામથી હસી ખુશીથી આપણી સાથે એન્જોય કરે, આપણી રાઈડ આપણી લાઈફને એન્જોય કરે, આપણી આત્મા બી આપણે. હવે આ ચીજને આપણે આ રીતે સમજી લઈએ. લાસ્ટમાં આવે અત્યારે 5 મિનિટ લઈશું વધારે, કારણ કે અધ્યાય બી બહુ ઇમ્પોર્ટન્ટ અધ્યાય હતો. આમાં ઘણા બધા શ્લોક આપણે કવર કર્યા. તો સૌપ્રથમ આપણે શારીરિક સ્તર, જેમ આપણે જોઈએ આપણે 6 ચીજ જે છે આપણે બેઝિક નેસેસિટી, ખાવું પીવું ઊંઘવું સૂવું મળત્યા કરવો, ડિફેન્સ કરવો ને મૈથુન, આ બધી ચીજ જાનવર લોકો બી કરતા હોય છે. તો જો આપણે ત્યાં સુધી જ આપણી લાઈફને આપણે સીમિત રાખીએ તો આપણા અને જાનવરમાં કોઈ ફરક નથી. પણ પછી આપણે થોડું ઘણું વિષયાસક્તિ સ્તર, એટલે કે માની લો આપણે અલગ અલગ ઇન્દ્રિયોના વિષયો, આપણે ઘર મેળવ્યું, આપણે ગાડી મેળવી, આપણે સરસ મજાનો સંસાર કર્યો ને બધું કર્યું, તો એ આપણું વિષયાસક્તિ થઈ ગયું. એમાંથી આપણે પ્રાણી જીવનથી થોડુંક આપણે એક લેવલ ઊંચા લીધા, પણ હજી સુધી આપણે ભૌતિક દુનિયામાં એમાં જ આપણે બધા અટકાયેલા છે. એનાથી આપણી પ્રગતિ નથી થઈ, આપણે કહી શકીએ આપણે, કારણ કે એમાં જ હજી આપણે ફરીથી આપણે આવવું પડશે. પછી આપણે માનસિક સ્તર ઉપર થોડું ઘણું આપણે જ્ઞાન ને બધું મેળવ્યું, કોઈ ડિગ્રી મેળવી, આ મેળવી, તે કર્યું, અને આપણે થોડા ઘણા પૈસા કમાયા કે બધું કર્યું, એટલે કે માનસિક સ્તર ઉપર લઈએ. અને એમાંથી આપણે ઇન્દ્રિય ભોગ ઉપર જ બધું આપણે જો કોન્સન્ટ્રેટ કર્યું, ફોકસ કર્યું,
તો કહીએ જે આપણો ઉચ્ચતર આપણે નથી કર્યા. અત્યારના આ લેવલ સુધી આપણે કહી શકીએ કદાચ એ બધું તો જાનવરી કરી શકે છે, તો પછી આપણે કર્યું શું? આજે જાનવરી એના પ્રોટેક્શન માટે દરમાં ઘૂસી જાય છે અને બધું કરી શકે છે, પોતાના માટે માળો બનાવે છે, બધું કરે છે. તો આપણે ઘર બનાવીને શું તીર મારી લીધું આપણે? એટલે કે અહીંયા પણ આપણે જે એવો કોઈ પ્રોગ્રેસ કર્યો નથી, આપણાને જાનવરની લાઈફમાં કોઈ ફરક નથી. પછી આવે છે ભૌતિક સ્તર, એટલે કે માની લો હવે અહીંયા આપણે થોડું ઘણું જ્ઞાન મેળવ્યું, આપણે સમજી શક્યા કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ, આપણો ઉદ્ગમ સ્થાન આપણો ભગવાન શ્રી કૃષ્ણ છે, એમની સાથે આપણો સંબંધ આપણે જોડવાનો છે, એની ભક્તિ કરવાની છે અને એના ધામમાં જવું છે. આ બધું ચીજ જયારે આપણે કરવા માંડ્યા, જ્ઞાન મેળવી લીધું અને પછી જયારે આપણે આધ્યાત્મિક સ્તર ઉપર ભગવાનની ભક્તિ શરૂ કરી દીધી, ત્યારે આપણે કહેવાય કે આપણા મનુષ્ય જીવને આપણે ઉદ્ધાર કર્યો અથવા મનુષ્ય જીવનને આપણે ઉપયોગમાં લીધું અથવા તો એનો સદુપયોગ કર્યો. નહીં તો પછી સમજી લેવાનું કે એડે ગયું. આપણે જે પ્રમાણે એક જાનવર આવીને મરી જાય છે ને, એમ આપણે પણ અહીંયા આવીને વયા જશું, કાંઈ કિંમત નથી, કોઈ વેલ્યુ નથી થવાની જ્યાં સુધી આપણે આધ્યાત્મિક સ્તર સુધી આપણી જિંદગીને જીવવાની પ્રયત્ન નહીં કરીએ, કોશિશ નહીં કરીએ અથવા આચરણ નહીં કરીએ, ત્યાં સુધી આપણી જિંદગી એકદમ ગઈ ભેંસ પાણીને જેવું છે આપણે. તો અહીંયા આપણે ત્રીજો અધ્યાય કમ્પ્લીટ થાય છે. આવી રીતે ટોટલ આપણે 43 શ્લોકમાંથી અમુક ઇમ્પોર્ટન્ટ શ્લોક કવર કર્યા આપણે. તો હવે જો કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ. મેં 5 મિનિટ આપની વધારે લીધી છે, તે બદલ ધન્યવાદ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે હરે કૃષ્ણ પ્રભુજી. સેકન્ડ લાસ્ટ સ્લાઇડ્સમાં આપણે ચાર્ટ જોયો, મન, બુદ્ધિ અને આધ્યાત્મિક. મન અને બુદ્ધિમાં શું ફરક છે? મન છે ને એક મન કોને જાતની કહેવાય ઇન્દ્રિય ને છે. બુદ્ધિ કોને કહેવાય? મન એટલે આપણે કહી શકીએ કે જે ભગવાન શ્રી કૃષ્ણને ઇન્દ્રિય સાથે બી કમ્પેર કરી છે, એટલે કે 6 ઇન્દ્રિય તરીકે જણાવી છે. એટલે કે 5 આપણે જ્ઞાનેન્દ્રિય તો જાણીએ છીએ, પણ મનને પણ એક ટાઈપની આપણે ઇન્દ્રિય તરીકે જ વર્ણવી છે, કે જેમાં આપણા ઇન્દ્રિયના વિષયો લઈને મન એમાં પ્રવૃત્ત થાય છે અથવા મનમાં બધી ઈચ્છાઓ ને બધું લાગે છે, લાગણી જાગે છે અને એ પ્રમાણે આપણે કાર્ય કરીએ છીએ. અને બુદ્ધિ એટલે કે શું? કે ભાઈ બુદ્ધિ એટલે કે આપણે વિઝડમ. હવે મન અને બુદ્ધિનો જો ફરક જાણવો હોય આપણે, તો આપણે એવી રીતે જાણી શકીએ કે ભાઈ મન જે છે ને, એ આપણે ડાયરેક્ટલી આપણે ઇન્દ્રિય અને ઇન્દ્રિયના વિષયો પૂરતી જ આપણે લિંકઅપ થયેલી છે. એનાથી એમાં ખાલી આપણને છે ને, એ આપણને સુખ અને દુઃખ શું છે, કેવી રીતે છે, એ બધું આપણને સમજાવે છે અને બધું એ પ્રમાણે આપણને એમાં પ્રવૃત્ત કરવાની આપણને ઈચ્છા આપે છે. પણ બુદ્ધિ જે છે ને, આપણે એનાથી ઉપર છે, એટલે કે એ આપણને નિર્ણય કરે છે કે ભાઈ મારું જે મન જે ચાહે છે એ સાચું છે કે ખોટું, કરવું જોઈએ કે ન કરવું જોઈએ, કરવું જોઈએ તો ક્યારે કરવું જોઈએ, શું કામે કરવું જોઈએ, અને ન કરવું જોઈએ તો શું કામે ન કરવું જોઈએ. એટલે કે બુદ્ધિ છે ને, આપણે નિર્ણયાત્મક તરીકે આપણે એને યુઝ કરી શકીએ છીએ. અને એ છે ને આપણે મનથી અલગ છે. આપણે ખાલી મન આપણે ઇન્દ્રિયોની સાથે લિંકઅપ થાય છે અને બુદ્ધિ અલગથી આપણે કેળવી શકીએ છીએ. આપણે મનને આપણે અલગથી રીતે આપણે એવી રીતે કેળવી નથી શકતા, કારણ કે આપણે ઇન્દ્રિયો અને ઇન્દ્રિયોના વિષયોની સાથે જ આપણે સંકળાયેલી છે. એટલા માટે જયારે બુદ્ધિપૂર્વક આપણે ઇન્દ્રિયો અને ઇન્દ્રિયોના વિષયોને કંટ્રોલ કરીએ છીએ, ત્યારે ઓટોમેટિકલી આપણું મન બી આપણે કંટ્રોલમાં આવી જાય છે. આ રીતે આપણે કહી શકીએ અથવા એનો બેન વચ્ચેનો તફાવત જાણી શકીએ. હરે કૃષ્ણ પ્રભુ. તો એમ કહી શકાય પ્રભુજી કે બુદ્ધિથી મનને કંટ્રોલ કરીએ તો આધ્યાત્મિક સ્તર પર પહોંચી શકાય? ડેફિનેટલી યસ, ઈ જ છે. આપણે બુદ્ધિથી જ આપણે કેળવવાની છે. કારણ કે બુદ્ધિ જે પ્રમાણે હમણાં સમજાવ્યું એ પ્રમાણે ડિસિઝન લે છે અથવા ડિસિઝન પાવર છે, ડિસિઝન ઓથોરિટી છે. કે મન આપણને એમ કે ભાઈ મારે અહીંયા જવું છે, પણ ડિસિઝન બુદ્ધિ લે છે કે જવું કે ન જવું, જવું તો કેવી રીતના જવું, ક્યારે જવું, તો એ બુદ્ધિ દ્વારા લેવાય છે. બરાબર? તો ભગવાનના કાર્ય કરવું, કેવી રીતના કરવું, ક્યારે કરવું, એ બુદ્ધિ ડિસાઈડ કરે છે, મનને ઇન્દ્રિયો દ્વારા કંટ્રોલ કરી. બરાબર. હરે કૃષ્ણ પ્રભુજી. ધન્યવાદ. બીજા પ્રશ્ન? જી રુદ્રા પ્રભુજી કે માતાજી, આપનો હેન્ડ રેઇઝ છે, પૂછી શકો છો. પ્રભુજી હરે કૃષ્ણ. મને પ્રશ્ન એમ થાય છે કે જે રીતે ગીતામાં કહ્યું છે કે આપણે કર્મ કરવું જોઈએ, પણ કર્મની ઈચ્છા નહીં રાખવી જોઈએ, તો એ કર્મની ઈચ્છા ત્યાગવાની કઈ રીતે? દાખલા તરીકે હવે હું સમજો મારી કોઈ એક્ઝામ છે, હું એક્ઝામ માટે ભણું અને પછી એક્સપેક્ટ કરું કે મને આટલા માર્ક્સ આવવા જોઈએ એક્ઝામમાં, પણ ન આવે, પછી કર્મ જે આપણને ઈચ્છા થતી હોય કે માર્ક્સ આવવા જોઈએ, એના લીધે નિરાશા થાય આપણને,
તો એ ફળની ઈચ્છા કઈ રીતે ત્યાગ કરવી? રુદ્ર પ્રભુજી, આપનો પ્રશ્ન બહુ સારો છે અને આપ જેમ કે ભણવાનું આપણે કીધેલું છે એક્ઝામ્પલ તરીકે, તો આપ કયા ક્લાસમાં ભણો છો મને કહો, અથવા ગ્રેજ્યુએશન કે માસ્ટર્સ કઈ બી કરતા હો? હું એડવોકેટ છું અને આગળ હું જ્યુડિશરીની એક્ઝામ આપવા માંગુ છું. ઓકે, બહુ સરસ. ચાલો, તો આપ પ્રોફેશનલ કેરિયરમાં થોડી એડવાન્સમેન્ટ માટે ઈચ્છા ધરાવો છો અને ઓલરેડી અત્યારે એડવોકેટ છો, એમ આઈ રાઈટ? તો હવે આમાં રુદ્ર પ્રભુજી એવું છે ને કે સૌથી પહેલા તો છે ને, આપ જેમ કે અત્યારે એડવોકેટ છો એટલે કે ઓલરેડી ભૌતિક દુનિયાનું સારું એવું જ્ઞાન ને બધું કેળવેલું છે અને હજી આપણે થોડી આગળની આપણે ડિગ્રીઓ મેળવીને આપ એમાં પ્રયત્ન કરવા માંગો છો. તો જે પ્રમાણે આપણે અત્યારે જ્ઞાન કેળવેલું છે અને ડેફિનેટલી આપણે બી એડવોકેસીની બધી એક્ઝામ ને બધી પાસ કરેલી હશે, તો એ પ્રમાણે આપણે શું કરવાનું છે કે આપના પ્રયત્ન જે છે ને એ આપણે સંપૂર્ણ રીતે આપણે 100% પ્રયત્ન કરવાના છે. તમે જેટલી તમારી બુદ્ધિ છે, જેટલી તમારી આવડત છે, જેટલી તમારી ટેલેન્ટ છે, જેટલી તમારી સ્કિલ છે, એ પ્રમાણે જે કાંઈ પણ તમે કરી શકતા હો એ તમારે કરી છૂટવાનું છે સૌ પ્રથમ તો. અને કરી છૂટ્યા પછી જે છે ને નેક્સ્ટ સ્ટેજ જ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે જેમ તમે વિચારો કે ભાઈ હવે મેં આટલી મહેનત કરી તો મને આટલા % મળવા જોઈએ અથવા આટલું મને આવી રીતે આમ ફળ મળવું જોઈએ, એ ચીજ તેને આપણે નથી કેળવવાની. તમારા હાથમાં ભગવાન શ્રી કૃષ્ણે શું કીધું કે કર્મ કરવાનો અધિકાર છે. જે ગઈકાલે આપણે જોયા હતા બીજા અધ્યાયના 47 શ્લોકમાં, તમારે પૂરેપૂરા અધિકારથી તમારું મન લગાડીને તમારા પ્રયત્ન કરવાના છે. ફળ શું આવશે તમારા ઉપર નથી અને ફળના અધિકારી બી તમે છો નહીં, પણ અનાસક્ત થઈને તમારે તમારા કર્મ કરવાના છે. તો આ રીતે તમે જયારે તમારો પ્રયત્ન પૂરા સંપૂર્ણ રીતે કરી જુઓ અને પછી જે ફળ આવે એ ફળ જે છે ને તમારે સ્વીકારવાનું છે. કારણ કે એ ફળ છે ને જેમ ભગવાન શ્રી કૃષ્ણને મંજૂર હશે ને એ પ્રમાણે તમને ફળ આપશે. એવું જરૂરી નથી કે ભાઈ તમે તમારા હિસાબે જે વિચાર્યું એ પ્રમાણે ભગવાન તમારો નોકર બની જાય અને એ તમને ફળ આપે. એવી રીતે નથી થવાનું. ભગવાન શ્રી કૃષ્ણ બધું ચીજ જોવે છે, તમારી મહેનત જોવે, બધું જોયું, પણ જો એ ફળને તમે લાયક નહીં હશો અથવા નહીં તમારે પૂરતું હશે તો કદાચ ફળ તમને ઓછું માત્રામાં મળે, મોડું બી મળે. પણ જો કદાચ તમે લાયક હશો તો કદાચ તમે જે ધાર્યું હશે ને એના કરતા બી તમને મોટી સફળતા આપશે. કદાચ તમે વિચાર્યું બી નહીં હશે કે મને આટલી સરસ સફળતા મળશે અને મારી લાઈફમાં આ સફળતાના કારણે હું આટલું સરસ રીતે આગળ વધી શકીશ. તો આ જ ચીજ આપણો ભાવ આપણે આવી રીતે કેળવવાનો છે આપણી મહેનતમાં અને ફળ પ્રત્યે આપણે. હરે કૃષ્ણ પ્રભુજી. આઈ હોપ કે ક્લિયર થયું આપને. અરે પ્રભુજી, આપે એક સ્લાઇડ શો આપેલો મન બુદ્ધિ ને ચિત્ત માટે. મહેશ પ્રભુજી, એકવાર આપણે માલતી માતાજી અને જિગ્નેશ પ્રભુજી નો હેન્ડ રેસ છે તો એ લોકોને પેલા પૂછી લઈએ પછી આપણે લઈએ. જી માલતી પરમાર માતાજી, આપનો હેન્ડ રેસ છે, પૂછી શકો છો. મારો પ્રશ્ન એવો છે કે જે સ્ત્રીઓને માસિક ધર્મ છે એના વિશે છે. તો માતાજી આપનો અવાજ કપાઈ ગયો. હા, ફરીથી બોલો એકવાર. હા, મારો પ્રશ્ન આપણે જે સ્ત્રીઓને જે માસિક ધર્મ આપણા શાસ્ત્રમાં એને ધર્મ કહે છે એના વિશે છે, તો એ પૂછી શકું? હા, પૂછી શકો માતાજી. હા, તો આપણા સમાજમાં એવું છે કે જ્યારે સ્ત્રીને પીરિયડ્સ એટલે કે માસિક ધર્મ ચાલુ હોય ત્યારે પૂજા પાઠથી કે ધર્મ ન અડી શકે એ બધું, તો એના વિશે શું માનવું છે એમાં? ઓકે, ધન્યવાદ માતાજી. આટલું આપણે ફ્રેન્ક રીતે આપણે પ્રશ્ન પૂછી શક્યા તે બધા. તો આમાં માતાજી હું આપને કહું કે ડેફિનેટલી આપણે સ્ત્રીઓ હોય એ લોકોને માસિક ધર્મ અથવા જે પીરિયડ હોય એ પ્રમાણે ફોલો કરવાનું હોય છે આપણા શાસ્ત્રમાં. હવે એ પ્રમાણે જે આપણે ફોલો કરવાની જે આપણે થોડી ઘણી વિધિ બધું લખેલું છે એમાં શું છે કે ભાઈ ભગવાનની આપણે સામે નથી જવાનું અને ભગવાન માટે જે આપણે જે ભોગ ને બધું બનાવતા હોઈએ એમાં આપણે અડવું ન જોઈએ અથવા તો એ ભોગને આપણે બનાવવામાં કોઈ મદદરૂપ ન થવું જોઈએ. એ બે ચીજનો આપણે કહી શકીએ કે ભાઈ આપણે નિષેધ છે.
પણ આપણે એકલા બેઠા બેઠા ભગવાનનું નામ લેવામાં જે આપણે કળિયુગમાં અત્યારે કરવાનું છે એ જ આપણા માટે યજ્ઞ છે. તો એમાં કોઈ જાતનો નિષેધ નથી. તમે આપણે પીરિયડ્સ હોય કે માસિક ધર્મ હોય ગમે તે હોય એમાં આપણે ભગવાનનું નામ તમે ગમે તેટલી વાર ગમે તેવી રીતે લઈ શકો છો. એમાં કોઈ આપણને બાધા નથી. ખાલી ભગવાનની સામે જવામાં બાધા છે આપણે, અને ભગવાનને જે ભોગ ધરાવીએ અથવા જે નૈવેદ્ય ધરાવીએ એમાં આપણે કોઈ જાતની તમારી આપણે ઓલું ન હોવું જોઈએ. આભાર સર. ધન્યવાદ માતાજી. નીતા માતાજી, આપનો બી હેન્ડ રેઝ છે, પૂછી શકો છો. મારે એટલું જ પૂછ્યું હતું કે કાલે હું છે ને મારો નેટવર્ક પ્રોબ્લેમ હતો, તો મારે તમારું લેક્ચર એટેન્ડ નહોતી થયું, તો મારે ફરીથી સાંભળવું હોય તો? માતાજી, હું છે ને રેકોર્ડિંગ ડેફિનેટલી હું અપલોડ કરી દઈશ. આપણે તેજસ પ્રભુજીનો મને મેસેજ હતો આપણા એડમિન. એકચ્યુઅલી થોડુંક છે ને ટાઈમ ડિફરન્સના કારણે જરાક વહેલું મોડું થાય છે. તો હું આજે ટ્રાય કરીશ કે આજે પહેલો, બીજો અને ત્રીજો દિવસ ત્રણેયનું એક સાથે રેકોર્ડિંગ અપલોડ કરી દઈશ. તો તેજસ પ્રભુજી ગ્રુપમાં એ વિડીયો લિંક મૂકી દેશે આપને, તો આપ પછી સાંભળી શકો છો. અને માફ કરજો માતાજી, થોડું ડિલે થાય છે કારણ કે ટાઈમ ડિફરન્સ ઘણો થઈ જાય ને એટલા માટે. આ જેવો હું ક્લાસ પૂરો કરું ને પછી મારે ડિનર ટાઈમ થઈ જાય એટલે મારે જમવા જવું પડે, અને પછી રાતના સુઈ જાય અને સવારે ઉઠીને તરત પાછું ઓફિસ એ પ્રમાણે. જી મહેશ પ્રભુજી, હવે આપ પૂછી શકો છો. હા પ્રભુજી, આપણે એક મન, ચિત્ત અને બુદ્ધિ માટે વિડીયો શો રાખ્યો હતો, એક આપણે સ્લાઇડ શો. તો મને લાગે કે નવા ભક્તોને એનો લાભ મળે એટલા માટે જો યુટ્યુબ ઉપર મુકાય તો નવા ભક્તજનોને એનો ખ્યાલ આવી જશે કે મન, બુદ્ધિ, ચિત્તનો શું બેલેન્સ છે અને કેવી રીતે એનો પ્રભાવ છે આપણી ઉપર. હા, એટલે તમે મારા ખ્યાલથી ઓલું કહો છો, આપણે શરીર નથી આત્મા છે એ વાળો વિડીયો ને આપણે? નહીં, વિડીયો નહીં પ્રભુજી, સ્લાઇડ શો હતો એક. આ સ્લાઇડ શો, હા, એ જ આપણે પ્રેઝન્ટેશન આખું લીધું હતું એના ઉપર. હા, તો શું છે નવા ભક્તોને બરોબર ખ્યાલ આવી જશે કે આ તફાવત શું છે મન, બુદ્ધિ ને ચિત્તનો. બરોબર છે, ઓકે. હા, તો ડેફિનેટલી એનો પણ હું લિંક મોકલાવી દઈશ ગ્રુપમાં, જેથી આપણે કરી શકીએ છીએ. બીજા કોઈ પ્રશ્ન? ચાલો, તો પછી આપણે કાલે મળશું. કાલે આપણે ચોથો અધ્યાય છે જ્ઞાન યોગ, માં સરસ અધ્યાય છે. એમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવશે કે વ્યક્તિ ક્યારે, કેવી રીતે અને શું કામે અવતરિત થાય છે અથવા પ્રગટ થાય છે, એ બારામાં જાણશું આપણે. હરે કૃષ્ણ સર્વે ભક્તોને. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.